पिताच नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी अशत देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 5મો અધ્યાય, જેનું નામ છે કર્મયોગ. ત્રીજો અધ્યાય પણ આપણે કર્મયોગ લીધેલો અને 5મો અધ્યાય પણ આપણે કર્મયોગ છે. તો આ અધ્યાયમાં અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. અર્જુન પહેલા પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? હવે આ અર્જુનનો પ્રશ્ન ક્યાંથી ઉદ્ભવ્યો એ પહેલા આપણે જોઈએ. તો આપણે ગઈકાલે જે ચોથો અધ્યાય દિવ્ય યોગ અથવા જ્ઞાન યોગ આપણે કવર કર્યો, એમાં 41મો શ્લોક હતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આ કહે છે. પણ આમાં કંઈક અર્જુનને ગેરસમજણ થઈ. હજી અર્જુન આપણે આ યુદ્ધને થોડું ઘણું અંશે ટાળવા માંગતો હતો આપણે. તો ચોથા અધ્યાયના 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કર્મનો ત્યાગ કરવાનું નથી કહેતા, પરંતુ કર્મફળનો ત્યાગ કરવાનું કહે છે. પણ અર્જુન સમજીને બેસે છે કે ભઈ કર્મનો ત્યાગ કરવા કીધું. તો આપણે પહેલા એ શ્લોક જોઈએ કે જેના દ્વારા અર્જુનને આ પ્રશ્ન થયેલો હતો. તો ચોથા અધ્યાયના 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને, ક્યાંય કર્મનો ત્યાગ નથી પરંતુ કર્મના ફળનો પરિત્યાગ કરવાનું કીધેલો છે, ભક્તિ યોગમાં કર્મ કરે છે. એટલે કે અહીંયા અર્જુન કન્ફ્યુઝ થયો કે કર્મનો ત્યાગ કરવાનો અને ભક્તિ યોગ કર્મ કરવાનું, એટલે કે શું એમાંથી વધારે સારું શું? એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હવે બેમાંથી મારે જે હિતકારી હોય અથવા કલ્યાણકારી હોય એ મને નિશ્ચિત રૂપે આપ જણાવો. અને ભગવાન શ્રી કૃષ્ણજી આગળ શ્લોકમાં કહે છે, અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. એટલે કે ટૂંકમાં કહેવાનો તાત્પર્ય ભગવાન શ્રી કૃષ્ણનો એ હતો કે આપણે કર્મનો ત્યાગ કરવાનો નથી. કર્મ તો આપણે હંમેશા કરવાના છે, આજીવન કર્મ કરવાના છે. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અધ્યાયમાં સમજાવે છે કે ઇવન આપણા શરીર નિર્વાહ માટે પણ આપણે કર્મ તો અનિવાર્ય છે જ, એને આપણે ક્યારેય ટાળી શકતા નથી. પરંતુ કર્મ ફળનો ત્યાગ કરવાનો છે, એટલે કે નિષ્કામ કર્મ કરવાનું છે. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ એમાં બી એ જ કીધું હતું કે ભક્તિ યોગપૂર્વક કર્મ કરવાના છે. તો એના ઉપર જ આપણે આ આખો અધ્યાય બેઝ છે. આ આખા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને દરેકે દરેક કર્મ આપણે કેવી રીતે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને કરવાનું છે એ વિશે આપણને સમજાવશે, અને કેવી રીતે એમાં આપણે ભક્તિને જોડવાની છે. એટલે કે કેવી રીતે આપણે બધા કર્મોમાં ભગવાનને સાથે લઈને ચાલવાનું છે, ભગવાનને આપણે જોડીને ચાલવાના છે. તો એ આપણા કર્મયુગ જે બંધ કરીએ આપણે એ બંધન કરતા ન થાય, પરંતુ આપણને મુક્તિ કરતા કર્મ થઈ જાય. તો આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે દરેકે દરેક કર્મ આપણે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને કરવાનું છે. હજી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. હવે આમાં આપણને પોતાને કન્ફ્યુઝન થાય કે આમ કેમ ભગવાને કીધું કે બંને ઉત્તમ છે? એટલા માટે ક્લેરિફિકેશન માટે હજી શું કહે છે, પરંતુ આ બંને પૈકી એટલે કે બેની કમ્પેરિઝનમાં કર્મના પરિત્યાગ કરતા, એટલે કે કર્મ ત્યાગ નથી કરવાનો પણ કર્મનો પરિત્યાગ કરવાનો છે. અને એના કરતા પણ ભક્તિયુક્ત કર્મ જે છે એ સૌથી વધારે શ્રેષ્ઠ છે.
એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનો ઉત્તર આપે છે અને એ જ પછી હવે આપણને સમજાવે છે કે કેવી રીતે આપણે દરેક કર્મ ભક્તિયુક્ત રીતે કર્મ કરવાના છે અથવા તો કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને આપણે કર્મમાં પરોવવાનું છે કે જેથી કરીને એ કર્મ આપણને બંધન કરતા ન થાય. હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે જેમ ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ જે ચોથા અધ્યાયમાં 41મા શ્લોકમાં કીધું ને કે કર્મ ફળનો પરિત્યાગ કરવાનો છે, તો એના સ્પષ્ટીકરણ રૂપે અહીંયા સમજાવે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે. હવે તમે પૂછશો કે ભાઈ કર્મફળનો તિરસ્કાર કોણ કરે, કેવી રીતે કરે? તો તમે જોજો ઘણીવાર આપણે લાઈફમાં એવું થાય છે કે આપણે કોઈ ચીજ મેળવવાની ઈચ્છા હોય એના માટે આપણે બહુ મહેનત કરીએ, બહુ આકરી મહેનત કરીએ, બધા પ્રયાસો કરી મૂકીએ, કાંઈ બાકી ન રાખીએ અને એકદમ પૂરેપૂરો પરિશ્રમ જે કરવાનો હોય તન મન બુદ્ધિથી આપણે બધું કરીએ, પણ એના સંદર્ભમાં આપણને છે ને ફળ ન મળે અથવા તો ફળ ઓછું મળે. ફળ આપણે ધાર્યું હોય એના કરતા આપણને મોડું મળે અને જે પ્રમાણે ફળ ધાર્યું હોય એના કરતા ક્યારેક આપણને ટોટલી વિપરીત ફળ બી મળે. તો આપણને કેવું તરત તિરસ્કાર થાય કે મેં તો આવી કામ કંઈ નહોતું કર્યું, બાકી નહોતું રાખ્યું, મેં તો મારા બધા પ્રયાસો કર્યા, બધા મારા એફર્ટ મેં આપણે મૂકી દીધા, પૂરેપૂરા મારા જે મહેનત કરવાની હતી મેં લગાડી દીધી, તેમ છતાં પણ કેમ મારી યારે આમ થયું? એટલે કે વાય મી, શું કામ મેં મારી સાથે આમ થયું? આવું ફળ મને કેમ મળ્યું? આટલું જ ફળ કેમ મળ્યું? મેં તો વધારે ધાર્યું હતું, આટલું ઓછું કેમ મળ્યું? મેં તો તરત ધાર્યું હતું, મને આટલું મોડું કેમ મળ્યું? આવા કેટલાય બધા પ્રશ્નો થાય. એટલે કે ઇન્સ્ટન્ટ આપણને ત્યારે જે મળ્યું હોય એને આપણે તિરસ્કાર દઈએ. એટલે કે એ ફળને આપણે સમજી શકીએ કે કેવા આપણે તિરસ્કાર ભાવનાથી આપણે એને સ્વીકારીએ છીએ આપણે. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે જે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, જે મળે એને કૃપા સમજીને સ્વીકારવાનું છે આપણે, અને ન તો કર્મફળની ઈચ્છા રાખે છે. જો કર્મફળની ઈચ્છા જ ન રાખી હોય અને કર્મ આરંભી હોય અને સરસ રીતે કર્મ કર્યું હોય તો સૌથી સારું. તો પછી કોઈ તિરસ્કાર કરવાનો કે કોઈ સવાલ જ નથી આવતો. પણ જો કર્મફળની ઈચ્છા રાખીને જે ફળ મળે એને પણ જો એટલે સ્વીકારી લે ભગવાનની કૃપા સમજીને, તો પણ ઓલા કરતા તો સારું છે તિરસ્કાર કરવા કરતા. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ડેફિનેટલી કર્મફળની ઈચ્છા નથી રાખતો અને તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ તો કૃપા કરવાના છે, જે મળે એને સ્વીકારી લે, પ્રેમ ભાવપૂર્વક સ્વીકારી લે, ભગવાનની કૃપા સમજીને સ્વીકારી લે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને, એટલે બધા ડ્યુઆલિટી, એટલે આમ થયું કેમ થયું, એવી રીતે કેમ ન થયું, આમ થવું જોતું હતું, એમ થવું જોતું, એવા બધા દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજ પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે એકદમ ઇઝીલી આ ભવસાગરને પાર કરી શકે છે અને મુક્તિના પંથ ઉપર પોતે આગળ વધી શકે છે, જો આવી રીતે નિષ્કામ ભાવથી પોતે કર્મ કરવામાં આગળ વધતો હોય તો. હવે હજી ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા શ્લોકમાં આગળમાં સમજાવે છે, ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. એટલે કે શું છે, બધા કર્મો છોડી દીધા એને એકવાર. અને જે પ્રમાણે આપણે જોયું હતું કે ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ ઢોંગી છે અથવા બીજાને પણ છેતરે છે. તો એવા ટાઈપના જે મનથી નો છોડ્યો હોય પણ આમ બાહ્ય રીતે, દેખાવ રીતે, જેમ પ્રમાણે અહીંયા ફોટામાં બી આપેલું છે, આપણે જોઈ શકીએ છીએ કે બી આવા કઈ સાધુ બાબા હોય, મોટી દાઢી લઈ લે, ભગવા વસ્ત્રો પહેરી લે, હાથમાં કમંડળ કે એવું કંઈક લઈ લે, બધી માળા પહેરી લે, તો શું એ સાધુ થઈ ગયું? ડેફિનેટલી નોટ. એટલે કે આવી રીતે ખાલી કેવળ કર્મોનો પરિત્યાગ કરવાથી નહીં પણ મનમાંથી ખરી જવા જોઈએ. તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનમાં બધા કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી પણ મનુષ્ય સુખી થતો નથી. સાથે સાથે હવે એને શું કરવું પડે છે? તો કે ભગવાનની ભક્તિમાં જોડાવવું પડે છે. ત્યારે આપણે કહી શકીએ કે સાચી રીતે ભગવાનની ઉપાસના કરે છે. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે ડેફિનેટલી આવી રીતે નિષ્કામ કર્મ કરતો હોય અને સાથે સાથે જો ભગવાનની ભક્તિ કરતો હોય તો તે તરત પરમેશ્વરને પ્રાપ્ત કરી શકે છે અને મુક્તિના પંથે આગળ વધી શકે છે. એટલે કે ખાલી નિષ્કામ કર્મ આપણને કહી શકીએ કે પર્યાપ્ત નથી. આપણે એની સાથે સાથે જ્યાં સુધી આપણે ભગવાનની ભક્તિ ન જોડીએ ત્યાં સુધી આપણે પણ મુક્તિ પંથ ઉપર આપણે બહુ સરસ રીતે આગળ વધી શકતા નથી, સુખી થઈ શકતા નથી, પરમેશ્વરને પ્રાપ્ત કરી શકતા નથી. કારણ કે એમાંથી પણ ઘણી વાર આપણને વિચલિત થવાનો આપણે વખત આવે છે. પણ જો આવી રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને એવું જ્ઞાનને આપે છે કે જેથી કરીને આપણે મુક્તિના પંથ આપણે આગળ વધતા રહીએ.
હવે એ સમજાવવા માટે આપણે અહીંયા નૃગ મહારાજની આપણે સ્ટોરી લઈએ સંક્ષેપમાં, કે જે છે ને આપણે માનતા હતા કે ભાઈ માનવ સેવા એ જ માધવ સેવા. એટલે કે ઘણા લોકો આજની તારીખમાં એવા હોય છે કે ભલે પોતાનું નિષ્કામ કર્મ કરતા હોય અને બીજા લોકોની સેવા ને બધું બી કરતા હોય. જેમ કે ઘણા લોકો રાષ્ટ્રવાદી હોય, ઘણા લોકો દેશવાદી હોય, ઘણા લોકો સમાજવાદી હોય. એટલે કે સો કોલ્ડ જે બધા વાદીવાદી હોય ને કે ભાઈ હું તો બધા સારા જ કામ કરું છું ને અને એ મારા માટે પર્યાપ્ત છે. તો એ ડેફિનેટલી પર્યાપ્ત નથી. એ આપણને આ નૃગ મહારાજની સ્ટોરીમાંથી ખબર પડશે. કારણ કે નૃગ મહારાજ એટલે નૃગ રાજા હતા. એ બહુ સરસ મજાના રાજા હતા. પોતાના પ્રજાજનોને બધા સાથે બહુ સરસ રીતે સુખાકારી રીતે ને પોતે નગરનું આપણે આયોજન ને બધું કરતા હતા. અને એમનો એક ઉદ્દેશ હતો કે ભાઈ જેટલા થાય એટલા પુણ્ય કર્મ કરવા. શું કામે પુણ્ય કર્મ કરવા? તો કે ભાઈ સ્વર્ગલોકમાં જાઓ. એટલે કે આવી રીતે પુણ્ય કર્મ એકત્રિત કરવામાં જે પોતે પોતાનું જીવન ગાળતા. અને એમાં એ કેવી રીતે કરતા? તો કે ભાઈ ગાયોનું દાન આપતા. એમની પાસે કે 100, 200, 500, 1000 ની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં ગાયો હતી. અને જે કોઈ પણ એમની પાસે મદદ માંગવા આવે એ બધાને ગાયોનું દાન આપતા. અને ગાયોનું દાન છે ને ઉચ્ચ દાન કહેવાય છે. કારણ કે એ ટાઈમમાં કોઈ બ્રાહ્મણ કે કોઈ ગાયોને આપીએ દાન તરીકે તો એક ગાય પણ એને પોતાના જીવન નિર્વાહ માટે પર્યાપ્ત થઈ જતી. કારણ કે ગાય આપણને દૂધ આપે, દૂધમાંથી પોતે પોતાની ખાવાની વાનગીઓ બધું બનાવી શકે અને બધું પોતે દૂધ ન વાપરી શકે તો પોતે એનું આદાન પ્રદાન કરી શકે. જે બીજી બધી જીવન જરૂરિયાત ચીજ વસ્તુ હોય એ પોતે પણ દૂધના બદલામાં મેળવી શકે. એટલે કે એક ગાય એને પોતાના જીવન નિર્વાહ માટે પર્યાપ્ત થઈ જાય. અને એનો મેન્ટેનન્સ પણ આપણને બહુ લાગે નહીં ગાયનું, કારણ કે ગાય બિચારી તો ઘાસ ખાય અને આપણને સરસ મજાનું દૂધ આપે. એટલે કે આવી રીતે ગાય પર્યાપ્ત હતી. અને એ વખતમાં બી અને આજના વખતમાં બી ગાયનું દાન આપણે ઉત્તમ ગણાય છે. તો આવી રીતે જે નૃગ રાજા હતા બધાને ગાયોનું દાન આપતા. હવે થાય છે શું? એકવાર એ એક બ્રાહ્મણને કોઈ ગાય આપે છે દાન. હવે એ બ્રાહ્મણ એ ગાયો લઈને જાય છે અને પછી એમાંથી એક ગાય શું છે વિખૂટી પડી જાય છે, છૂટી પડી જાય છે એમાંથી. અને એ ગાય ફરીથી પાછી નૃગ રાજાની ગૌશાળામાં પાછી આવી જાય છે. આ વાતની નૃગ રાજાને ખબર નથી હોતી. અને ફરીથી પાછું એમની પાસે કોઈ બ્રાહ્મણ આવે છે અને નૃગ રાજા તો એ રાહ જોઈને જ બેઠા હોય કે કોણ મારી પાસે આવે, એને હું દાન આપું કે જેથી કરીને મારા ઓર પુણ્ય કર્મો વધારે થાય. એટલે કે એક બીજો બ્રાહ્મણ આવે છે. એને આપણે શું છે પોતે જાણતા નથી હોતા. એટલે કે એની અજાણ ભાવથી ઈ જ ગાય, જે ગાય ફરીથી આવી ગઈ હતી એના ગૌશાળામાં પાછી, ઈ જ ગાય એ બીજા બ્રાહ્મણને દાનમાં અપાય છે એનાથી. અને ઈ ગાય જયારે બીજો બ્રાહ્મણ લઈને જતો હોય છે એવામાં ત્યારે પેલો બ્રાહ્મણ જે છે આવી જાય છે અને ઈ કે છે કે ભાઈ આ ગાય તો મારી છે. એટલે ઈ પછી બીજો બ્રાહ્મણ કે છે કે ના ભાઈ આ ગાય તો મારી છે, કારણ કે મને હમણાં નૃગ રાજાએ દાનમાં આપેલી છે. અને પેલો બ્રાહ્મણ કે છે કે ના, આ ગાય તો પેલા મને ઓલરેડી દાનમાં આપેલી છે અને ઈ પાછી આવી ગઈ છે અહીંયા ને ઈ જ તમને ફરીથી પાછી દાનમાં આપી હોઈ શકે. એટલે કે આવી રીતે બંને બ્રાહ્મણો ત્યાં ટસલ કરે છે. એ લોકો વચ્ચે વાદ વિવાદ થાય છે. ઓલો કે છે પેલો બ્રાહ્મણ મારી ગાય છે, બીજો કે છે કે મારી ગાય છે. એવામાં નૃગ રાજા આવે છે અને બંને બ્રાહ્મણોને વિનંતી કરે છે કે તમે લોકો ઝઘડો છો શું કામે? એમ હોય તો હું તમને બીજી ઘણી બધી એક ગાયની બદલામાં બીજી ગાયો આપું. પણ ત્યાં તો શું પછી બંનેનો ઈગો પ્રોબ્લેમ આવે છે, બંને બ્રાહ્મણનો. અને એ લોકો વિચારે છે કે ભાઈ નૃગ રાજા આ ખોટું કામ કરે છે કે એક ગાય દાનમાં આપે છે, પાછી આવે છે, ઈ જ ગાય ફરીથી બીજા બ્રાહ્મણને દાનમાં આપે છે. આમાં ને આમાં પછી એમને એની સજા ભોગવવી પડે છે અને એમાંથી એને શ્રાપ મળે છે આપણને. અને એ રીતે પછી એમને જયારે શાપ મળે છે ત્યારે ડેફિનેટલી નૃગ રાજાના પુણ્ય કર્મ બહુ ઘણા હતા. એટલે કે એમને પેલા પૂછવામાં આવે છે કે ભાઈ તમારે પેલા તમારા પુણ્ય કર્મો ભોગવવા છે કે તમે જે પાપ કર્યું છે જાણતા અજાણતા બી જે તમારાથી પાપ થઈ ગયું છે એની તમારે સજા ભોગવવી છે. કારણ કે એ ટાઈમમાં બ્રાહ્મણને દીધેલું દાન જો આપણે પાછું માગી ન શકીએ અને ક્યારથી પણ જો પાછું આવી જાય તો એ બહુ મોટો પાપ ગણાય. કારણ કે બ્રાહ્મણને દીધેલું દાન આપણે કદાપી એને આપણે પાછું ન લઈ શકીએ. અને આવી રીતે જો કોઈ બ્રાહ્મણને દીધેલું દાન આપણા પાછું આવી જાય તો એની પણ આપણને બહુ મોટું પાપની આપણે સજા ભોગવવી પડે. એટલે કે નૃગ રાજા કહે છે કે ભાઈ ઠીક છે, મને પહેલા તમે મારા પાપની સજા આપી દો, પછી હું મારા પુણ્ય કર્મોની આપણે આરામથી એને ભોગવીશ. તો એ પ્રમાણે એને પાપ કર્મોના હિસાબે ત્યારે છીપકલીનો અથવા એક મોટી ઢેડ ગરોળીનો આપણે શરીર ભોગવવું પડે છે. અને પછી જયારે કૃષ્ણ ભગવાન જયારે અવતરિત થાય છે ત્યારે પોતાના ગોવાળ મિત્રો સાથે ફરવા જાય છે ત્યારે એક આવા કુવામાં એકદમ સ્થિર ચાલી મોટી ઢેડ ગરોળીને જોવે છે અને કૃષ્ણ ભગવાન એને અડીને એને
મોક્ષ પ્રાપ્ત કરે છે. ત્યારે રિગ રાજા પછી ફરીથી પાછા પોતાના દેવ રૂપમાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને ત્યારે પોતે વંદના કરે છે કે ભાઈ મારી આ બહુ મોટી ભૂલ થઈ કે મેં આપની ભક્તિ ન કરી. કારણ કે જો ભક્તિ કરી હોય તો આવા જાણતા અજાણતા બી જે કાંઈ પણ આપણાથી પાપ થઈ જાય એનાથી પણ આપણે અલિપ્ત થઈ જઈએ છીએ. નહીં તો આપણે ભલે નિષ્કામ કર્મ કરતા રહીએ પણ એમાં ભગવાનની ભક્તિને ન જોડીએ ને તો પણ આવી રીતે જેમ ત્યારે રિગ રાજાને જાણતા અજાણતા કેવી પાપ થઈ ગયું અને પાપની પણ એમને સજા ભોગવવી પડી. તો એવી રીતે પણ આપણે પાપથી લિપ્ત થઈ જઈએ છીએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં સમજાવશે કે એવા પાપોથી પણ આપણે અલિપ્ત કેવી રીતે રહી શકીએ છીએ. તો આવી રીતે પછી ત્યારે રિગ રાજા ભગવાનને વિનંતી કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પાછા એમને મુક્તિ આપે છે. તો આ રીતે થઈ આપણે રિગ મહારાજની સ્ટોરી કે જે ખાલી પુણ્ય કર્મ કમાવા માટે આવી રીતે દાન પુણ્ય બધું કરતા હતા પણ એમાં સાથે ભક્તિ એડ નહોતી થયેલી. તો જે આપણે પહેલાનો શ્લોક જોયો કે જે લોકો નિષ્કામ કર્મ કરે છે અને એમાં સાથે જે ભગવત ભક્તિ પણ આપણે એડ કરે છે તો ડેફિનેટલી એને ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળ સમજાવે છે 7મા શ્લોકમાં, જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે એટલે કર્મ ક્યારેય છોડવાના નથી પણ ભક્તિ ભાવે નિષ્કામ કર્મ કરવાના છે, જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્મા કોને કહેવાય? કોણ કહેશે મને? હવે આપણે 2-3 વારાની પરિભાષા લીધેલી છે વિશુદ્ધ આત્મા. એટલે કોઈ પણ જાતનું ફળની આશા વગર ભક્તિમય કાર્ય કરવું. ઓકે, બરોબર. બીજો કોઈ જવાબ આપણી પાસે વિશુદ્ધ આત્માનો? ધન્યવાદ અક્ષય પ્રભુજી. વિશુદ્ધ આત્માની પરિભાષા શું? વિશુદ્ધ આત્મા ક્યારે ગણાય? કોઈ નહીં? ઓકે. જે દેહથી અલગ છે. જે દેહથી અલગ છે, બરાબર છે. તો આપણી અંદર પણ તો આત્માનો વાસ છે. તો આપણી આત્મા નિર્લેપપણે કરેલું કર્મ. નિર્લેપપણે કરેલું કર્મ, બરાબર. ઓકે, ચાલો હજી કોઈ આપણને વ્યાખ્યા? વિશુદ્ધ આત્મા. આત્મા તો બધાને આપણા અંદરમાં છે પણ એ વિશુદ્ધ ક્યારે થઈ શકે, પ્યોર ક્યારે થઈ શકે? આપણે 2-3 વાર એની ડેફિનેશન લીધી. હા, ભક્તિ ભાવે કરેલ કર્મ. ભક્તિ ભાવે કરેલ કર્મ. ઓકે, બરોબર. તો વિશુદ્ધ આત્માની પરિભાષા એટલે કે શું? રાગ, દ્વેષ, ક્રોધ કોઈ ન હોય, અહંકાર ન હોય, બધા આત્મા બધા જીવ પ્રત્યે આપણે સંભાવ અથવા પ્રેમ ભાવ અને દયા ભાવ રાખીએ. એટલે કે ખાલી મનુષ્ય નહીં પણ બધા પશુઓ, પ્રાણીઓ બધામાં આપણે જાણીએ કે એક જ આત્માનો વાસ છે. એટલે કે એવી રીતે બધા પ્રત્યે આપણે કરુણા, દયા અને સમત્વ ભાવથી આપણે વર્તીએ. આથી આપણે વિશુદ્ધ આત્માની ડેફિનેશન આપણે જ્યાં સુધી આપણા મનમાં રાગ, દ્વેષ, ક્રોધ છે, અહંકાર છે, ત્યાં સુધી આપણે બધા આવરણોથી આપણે કવર થયેલા છે. આપણી આત્મા શુદ્ધ નથી. આપણને આત્મ સાક્ષાત્કાર ન થઈ શકે. અને હજી આપણે આગળ ચાલવાનું છે. આપણે એ બી બધા પ્રત્યે આપણે સમત્વ ભાવ રાખવાનો છે. આ બધી ચીજ જો આપણે હોય ને ત્યારે જઈને પછી આપણે ભગવાનની શરણાગતિ લઈએ ને ત્યારે આપણે વિશુદ્ધ આત્માના ભાવથી આપણે ભગવાનની શરણાગતિ લઈને આપણે ભગવાનના આશ્રયમાં ગયા અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવી આત્માઓને તરત સ્વીકારે છે, એની શરણાગતિ સ્વીકારે છે. અને પછી જયારે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જે મનુષ્ય આવી રીતે પ્રવૃત્ત થાય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ એની કૃપા કરે છે અને એની ભક્તિને ઓર આગળ વેગથી આગળ વધારે છે. તો આ રીતે આપણે સમજ્યા કે વિશુદ્ધ આત્મા શું છે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે. ડેફિનેટલી વશમાં ત્યારે જ રાખેલું હોય જ્યારે એની વિશુદ્ધ આત્મા હોય. અને વિશુદ્ધ આત્મા બી ત્યારે થઈ શકે જ્યારે આ બધી રીતે આપણે રાગ, દ્વેષ, ક્રોધથી આપણે એને વશમાં આપણા કંટ્રોલમાં રાખેલું હોય. તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે કે બધા પ્રત્યે સમત્વ ભાવ આવે છે. એટલે કે જે મેં આપણે ડેફિનેશન કીધી એ ડેફિનેશન જ અહીંયા આપણે જોઈએ ને ભગવાન શ્રી કૃષ્ણ એ જ પાછી વર્ણવે બી છે. અહીંયા આપણે વિશુદ્ધ આત્માના બધા કેરેક્ટરિસ્ટિક્સ છે. આપણે રાગ, દ્વેષ, ક્રોધ નો હોવા, અહંકાર નો હોવો, બધા પ્રત્યે સમત્વ ભાવ રાખવો, ભક્તિભયપૂર્વક કર્મ કરવું, નિષ્કામ કર્મ કરવું, કર્મફળની આશા ન રાખવી, આ બધા આપણે દિવ્ય લક્ષણો છે. તો એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે કે શેનાથી લિપ્ત થતો નથી? બહુ ઈઝી સવાલ છે. તો હરે કૃષ્ણ. જાણતા પાપ થઈ ગયું હોય તેનાથી લિપ્ત થતો નથી. હા,
જાણતા અજાણતા બી કોઈ પણ પાપ થઈ જાય એનાથી લિપ્ત થતો નથી. હવે આ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં એક સરસ મજાની કમ્પેરિઝન આપી આપણને કહેશે. તો અહીંયા સુધી આપણે સમજ્યા કે ભાઈ આપણે કેવી રીતે પાપ કર્મોથી આપણે અલિપ્ત રહી શકીએ છીએ. તો આ રીતે આપણે જયારે કર્મને બધું કહી રહ્યા હોય ત્યારે આ બહુ સરસ મજાનો શ્લોક છે. આ બધાને ક્લિયર થયો? હરે કૃષ્ણ. આપ ચેટ બોક્સમાં બી લાઈવ ચેટ ટાઈપ કરી શકો છો. આ ક્લિયર થઈ ગયું આ બધાને? હા. ઓકે, કે આપણે પાપ કર્મથી કેવી રીતે અલિપ્ત રહી શકીએ. તો હવે 10મા શ્લોકમાં એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કમ્પેરિઝન આપણને સમજાવે છે. એટલે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને, એટલે કે કોઈ જાતનો તિરસ્કાર ભાવ નહીં, જે ફળ મળ્યું એ ભગવાનને અર્પિત કરવાનું, આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, પોતાનો સ્વધર્મ કરે છે, પોતાનું નિયત કર્મ કરે છે, ધર્મના માર્ગ ઉપર ચાલે છે અથવા તો ભગવાને સૂચવેલા માર્ગ ઉપર ચાલે છે. આ બધું આપણે કર્તવ્ય કર્મમાં આવી ગયું. આપણે તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. એટલે કે કોઈ પણ પાપ કર્મ એને ટચ નથી કરી શકતા, અડી નથી શકતા. આપણે જાણતા અજાણતા કંઈક ને કંઈક આપણા પાપ થતા જ હોય. આપણે ઇવન આપણે જે કંઈ પણ કામ બી કરતા હોય ને, ઘણીવાર એમાં પણ છે ને કે ભાઈ ઇનહેરન્ટ રીતે એમાં પાપને કંઈક રીતે એમાં સંડોવાયેલું જ હોય. પણ એ રીતે જો આપણે બધું સમર્પિત ભાવથી કરીએ, આપણે આવી રીતે નિષ્કામ ભાવથી કરીએ, બધું અર્પિત કરીને ભાવથી કરીએ આપણે, અને આપણે આત્મા પણ વિશુદ્ધ ભાવથી આપણે કરીએ, તો ડેફિનેટલી આવા બધા પાપ કર્મો પણ આપણને ટચ નથી કરી શકતા. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે, જેમ કે કાદવમાં જ કમળ ઉગેલું હોય છે. હવે એ કમળને આપણે જયારે એમાંથી લઈએ ત્યારે આપણને એમાં જરાય કાદવ નથી અડેલો હતો, અને જેની પંખડીઓ ઉપર હોય છે એમાં પાણીની વચ્ચે પણ કમળનું પુષ્પ હોય છે. તો એની પંખડી ઉપર જો માની લો પાણીના ટીપા કે પાણી પર પડેલા હોય તો એટલી સિલ્કી એની પાંદડીઓ હોય છે કે આપણે જેવું હાથમાં લઈએ ને આરામથી પોતે સરકીને વયું જાય પાણી, અને એવું સરસ મજાનું ગુલાબનું ફૂલ આપણા હાથમાં આવે. તો એવી જ રીતે પણ જાણતા અજાણતા કોઈક આપણે પાપ કર્મ આપણને થઈ ગયા હોય તો જેમ પાણી આમ સરકી જાય ને, આપણને ટચ કરીને ક્યાં વયું જાય ને આપણને ખબર ન પડે. આપણને એનું કઈ લાગે વળગે બી નહીં. અને પછી આપણને ઘણી વાર અહેસાસ થાય, અરે આ કામમાં આટલું મોટું આવી રીતે આમ ખોટું હતું, આવી રીતે આમ થઈ ગયું, કઈ ખબર ન પડી, અને કઈ મને એડું બી નહીં, કઈ મને અસર ન થઈ. એટલે કે આવી રીતે આપણે એવા બધા પાપ કર્મોથી પણ આપણે અલિપ્ત રહી શકીએ. એમાં રિગ રાજાની શું હતી ઈચ્છા? તો કે પોતે પુણ્ય કમાવાની ઈચ્છાથી પોતે આવી રીતે દાન પુણ્ય કરતા હતા. એટલા માટે પણ પોતે જાણતા અજાણતા સારું કર્મ કરવા કરતા હતા જ. આપણે કહીએ ને કે ધર્મ કરવા જતા ધાડ પેડી, એના જેવું એની સાથે થયું. આપણે કે દાન પુણ્ય કરતા હતા, બધા બ્રાહ્મણોને દાન આપતા હતા, એટલું સરસ દાન આપતા હતા, તેમ છતાં પણ એમનાથી જે પાપ કર્મ થઈ ગયું એમની એને સજા તો ભોગવવી જ પડી. પણ જો આવી રીતે આવા ભાવથી આપણે કર્મ કરીએ તો આપણે બધા પાપ કર્મોથી પણ આપણે અલિપ્ત રહી શકીએ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં કહે છે, 11મા શ્લોકમાં, યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે તમે પૂછી શકો કે ભાઈ આવી રીતે જો કર્મ કરવાનો હોય તો એનો હેતુ શું, એનો મોટિવ શું? એ શું કામે કર્મ કરે? હંમેશા શું કામે આવી રીતે નિષ્કામ કર્મ કરે? શું કામે આવી રીતે જે પણ કંઈ પણ કર્મફળ મળે ભગવાનને અર્પિત કરે? એ લોકોનો મોટિવ શું? તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરે છે કે પહેલા તો કે છે આવા યોગીજનો, એને ભગવાન શ્રી કૃષ્ણ આવા યોગી તરીકે માને છે. અને અનાસક્ત થઈને પોતાનું શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો એટલે કે બધું લગાડીને, એમની કે કર્મફળની ઈચ્છા ન રહે એટલે કે ચાલો ને ધાકેલ પંચાવત સહિતમ કરીને જેમ કામ આવ્યું કામ કરી નાખવાનું, એવી રીતે નહીં. આપણા શારીરિક એફર્ટ આપણે આપવાના હોય, મહેનત કરવાની તો એ લગાડવાની, આપણે મન લગાડીને કામ કરવાનું તો મન લગાડીને આપણે કામ કરવાનું, આપણે એમાં બુદ્ધિ વાપરવાની હોય એ કામમાં તો આપણે બુદ્ધિ વાપરવાની, આપણી અલગ અલગ ઇન્દ્રિયો આપણે વાપરવાની હોય તે પ્રમાણે બધી ઇન્દ્રિયોનો પણ આપણે એમાં ઉપયોગ કરવાનો, અને આવી રીતે આપણે એમાં એક કામ આપણે પૂરું પાડવાનું. અને સુકામી કેવી રીતે એનો પાછળનો ઓબ્જેક્ટિવ શું અથવા ગોલ શું? તો કે ભાઈ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે. એટલે કે ડેફિનેટલી પહેલા તો એની આત્મશુદ્ધિ હોય જ છે, પણ જેમ આપણે કહીએ ને મોટિવેશન, આપણને એક મોટિવેશન એવું છે ને કે એ હંમેશા એક કોન્સ્ટન્ટ ડોઝ આપણને મળવો જોઈએ. ક્યારેક આપણે નથી કહેતા આજનો દિવસ બહુ ડલ લાગે છે, ક્યાંય કામ કરવાની ઈચ્છા નથી થતું, ક્યાંય મન જ નથી લાગતું, છોડ ને આજે ઓફિસ નથી જવું, આજે ઘરે બેઠા છીએ ને આળસ ને બધા, એટલે કેવું મોટિવેટ, જ્યારે આપણામાં એનર્જી જ ન હોય. અને ક્યારેક આપણે કેવા એકદમ ઉછળતા હોય, માની લો ક્યારેક આપણે ક્યાંક બહાર જવું હોય, આપણે દિવસની રાહ જોઈને બેઠા હોય, એ દિવસ આવે ને હું જાઉં ને બધું, એટલે પહેલેથી જ આપણે એના માટે એનર્જાઇઝ થયેલા હોઈએ.
એટલે કે હંમેશા આપણને જે મોટિવેશન કેમ આપણે હંમેશા રિચાર્જ કરવો પડે છે, આપણા મોબાઈલને કેમ હંમેશા આપણે બેટરી ફૂલ રાખવી પડે છે, ચાર્જ કરતો જ રહેવો પડે છે, એવી રીતે પણ જે આત્મશુદ્ધિની જે પ્રક્રિયા છે ને એના માટે પણ આપણે કન્ટિન્યુઅસલી રિચાર્જ કરવું પડે છે. નહીં તો શું છે, આ ભૌતિક દુનિયામાં તો છે ને ગમે ત્યારે આપણે લપસી શકીએ. ઇવન આ જ અધ્યાયમાં પણ આપણે એક સ્ટોરી લેશું જેના દ્વારા આપણે જાણી શકશું કે જે આવી રીતે આત્મશુદ્ધિ માટે કન્ટિન્યુઅસલી પોતે પ્રયાસ કરતા હોય છે એ કેવી રીતે એનાથી પણ પોતે બચી શકે છે. એટલે કે આ રીતે એ લોકોનો કર્મ કરવાનો મોટિવ અથવા કર્મ કરવાનો ઉદ્દેશ જે છે એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે કન્ટિન્યુઅસલી આત્મશુદ્ધિ માટે અને એવી રીતે પોતે પોતાના છે ને ઉચ્ચતર લોક અને મુક્તિ માર્ગ માટે આપણે પ્રયાણ કરવા માટે પોતે કન્ટિન્યુઅસલી એફર્ટ કરતા હોય છે. આપણે કર્મ ક્યારેય છોડવાના નથી. એવા જ આપણે શ્રીલા પ્રભુપાદજી છે જેમણે 30 થી 32 વર્ષ જેટલી મહેનત અહીંયા ઇન્ડિયામાં કરેલી, એના પ્રમાણમાં ફળ ઓછું મળ્યું, પણ એ ફળને તો એને તિરસ્કાર્યું નહીં. છોડ ને હવે આટલા વર્ષો મહેનત કરી, નથી થતું, કઈ જવા દે. હવે મારી ઉંમર તો 69 વર્ષની થઈ ગઈ, હવે આ ઉંમરે અમેરિકા જઈને શું કરીશ? એને જો એમ વિચાર્યું તો શું થાત બોલો? 69મી વર્ષની ઉંમર મેં પણ એ કાર્ગો શિપમાં બેસીને 2 હાર્ટ એટેક પણ સર્વાઈવ કરીને અમેરિકા ગયા અને એને પોતાના પ્રયાસો ચાલુ રાખ્યા. એટલે તમે જોઈ શકો છો એ શ્લોક સાથે આ કેટલો દાખલો આપણે બંધ બેસતો છે આપણે. એટલે કે કન્ટિન્યુઅસલી એમણે પણ આત્મશુદ્ધિ માટે આ બધા પ્રયાસો ચાલુ કર્યા અને પછી છેલ્લા 12 વર્ષમાં કેટલો મોટો ઇતિહાસ સર્જાણો આપણે. આજે દેશ વિદેશ કેટલી બધી જગ્યાએ ઇસ્કોન છે આપણે, અને કેટલી સરસ રીતે આ કૃષ્ણ ભાવના યુક્ત મુવમેન્ટ ચાલી રહી છે આપણે. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આવા જે યોગીજનો, જે મહાપુરુષો જે બધા હતા, એ લોકોએ પણ ક્યારે પ્રયાસો છોડ્યા નહીં, કન્ટિન્યુઅસલી એફર્ટ આપેલા જ છે. પછી હવે 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે જે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે, જે આગળ પ્રમાણે સમજાય પ્રમાણે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો ભોગી છે તે બદ્ધ થઈ જાય છે. એટલે કંઈક ને કંઈક ફળ પ્રાપ્તિ માટે કરતો હોય કર્મ, અને માની લો ફળ મળી ગયું, પોતે જ ભોગવે રાખે. એક તો ભગવાન શ્રી કૃષ્ણને કીધેલું છે, આપણે આગલા જ અધ્યાયમાં જાણી ગયા, એક તો ચોર છે, પાપ ખાય છે, અને પ્લસ પાછું એના કર્મોથી પોતે બદ્ધ બી થઈ જાય છે, અને એ જ રીતે જન્મ મૃત્યુના ચક્કરમાં પોતે ગોળ ગોળ ફેરે રાખે છે. પછી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પોતાની પ્રકૃતિને વશમાં કરવાનો મતલબ શું? તો કે મન, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો, એ બધાને વશમાં કરવાનું, એને પ્રકૃતિને વશમાં કરેલી કહેવાય. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. અહીંયા પણ તમે જો મનથી બધા કર્મોનો પરિત્યાગ કરવાનું કીધે છે. ત્યાગ અને પરિત્યાગમાં પણ બહુ મોટો ફરક છે. આપણે જેમ આપણે જોયું આગલા સ્લાઇડ્સમાં, ત્યાગ એટલે કે બધું છોડી છાડીને ચાલો સાધુ બાબા થઈ ગયા, તો એ આપણે ત્યાગ કહી શકીએ, પણ એના મનમાંથી બધા ઇન્દ્રિયોના વિષયો ગયા છે હજી તો કે નથી ગયા. એટલે કે મનમાંથી જ્યારે ખરી પડે બધું, ત્યારે આપણે પરિત્યાગની અવસ્થા સુધી પહોંચ્યા કહેવાય. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વાર વાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કારવ્યા વગર સુખપૂર્વક રહે છે. આપણા શરીરના 9 દ્વાર હોય છે. ક્યાં 9 દ્વાર હોય છે આપણા શરીરના? હરે કૃષ્ણ. બહુ ઈઝી સવાલ છે આ બધો. 2 આંખ, 2 કાન કાન, કાન છે, મોઢું, નાક છે, મોં, મોઢું છે, નાભી છે, ગુદાદ્વાર છે. બરોબર, સરસ, ઓકે. ધન્યવાદ મહેશ પ્રભુજી, ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો આજે 9 દ્વાર છે આપણે એના આપણે શું છે, કંઈ પણ કર્યા કારવ્યા વગર રહે છે. એટલે કે જેમ આપણે હોય ને ઇન્દ્રિય ગ્રામ, આપણું શરીરને કહેવાય છે ઇન્દ્રિય ગ્રામ. એટલે જેમ પહેલાના વખતમાં શું, મોટા મોટા રાજા મહારાજાના જેમ બધા કિલ્લા રહેતા ને એમાં અંદરમાં નગર પ્રવેશ કરવાના દ્વાર રહેતા, એટલે એને ગેટ્સ કહેવાતા બધા. તો એવી જ રીતે પણ આપણા શરીરમાં બધા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો અથવા જે ભૌતિક દુનિયા, જે બધાના મોહ માયાના આકર્ષણ છે, એ બધા એમાંથી અંદર પ્રવેશે છે આપણે. અને એ પ્રવેશ બધા દ્વાર ઉપર આપણે એક દ્વારપાલ બેસાડેલો હોય, અને એ દ્વારપાલથી આપણે શું, બધા ગેટ્સને આપણે કંટ્રોલ કરતા હોઈએ. અને એવી રીતે ગેટ્સ આપણે સંયમ કેળવીએ, આપણે કે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો ઉપર આપણે કાબુ મેળવેલો હોય 9 દ્વાર દ્વારા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે પોતે કાર્યમાં પ્રવૃત્ત થતો હોય ને, કરતો હોય કે જે કરતો એને પણ એ મતલબ નો રહે. આમ કહીએ ને કે ભાઈ કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. એટલે કે જે કાંઈ પણ એને કર્મ કરવાનું છે કરતો રહે, બસ.
એને એમ ન હોય કે ભાઈ આ કર્મ કરીશ તો મને આ ફળ મળશે. અને પાછું કર્મ પણ શું પોતે પોતાના બધા એફર્ટ આપીને કરતો હોય, તન મન બુદ્ધિ ઇન્દ્રિયો બધું વાપરીને સરસ રીતે પોતાનું કર્મ કરતો રહેતો હોય. તમે જોજો ઘણી વાર છે ને આપણા એવા માણસોને આપણે જોઈએ છીએ. ક્યારેક ક્યારેક તમારે જોજો આપણે ઓફિસમાં પણ એવા માણસો આપણને મળી જાય, એકદમ ટાઈમથી આવે, 8 કલાકની જે ડ્યુટી હોય, લંચ ટાઈમ હોય, એકદમ ફિક્સ ટાઈમમાં લંચ ઉપર જાય, ફિક્સ ટાઈમમાં લંચથી પાછો આવી જાય, પોતે પોતાનું 8 કલાકની ઘડિયાળ હોય, 8 કલાક પૂરા થાય, કામ કરી નીકળી જાય. બસ એને બીજું કાંઈ ન હોય. કોણ બીજા લોકો શું પંચાયત કરે છે, કોણ શું કામ કરે છે, શું ઓફિસમાં પોલિટિક્સ ચાલે છે, બધાથી એને કાંઈ મતલબ ન હોય. બોલો, ચૂપચાપ આવીને ઘણી વાર તમે જોજો તમારા આજુબાજુના સર્કલમાં અચૂક આવક માણસ તમારી લાઈફમાં એકાદ બે વાર તમને ભટકાશે જ કે આવા માણસો મળશે જ. આવા મળેલા છે કે નહીં તમે મને કહો. કોઈ પોતાનો અનુભવ બી શેર કરી શકે છે આમાં? હું પોતે હરે જ છું. કૃષ્ણ. ઓકે, કોણ? તરુણ માતાજી. ઓકે, સરસ સરસ બોલો. વાહ, તો આપનો અનુભવ શેર કરો ને, ગમશે. હું તો મારા માતા પિતા શું કરે છે એમાં બી માથાકૂટ નહીં કરતી. ઓકે, બહુ સરસ. શું કરો છો આપ માતાજી? ઘરે જ છું, અત્યારે ફ્રી જ બેઠી છું. ઓકે, બરોબર. તો ડેફિનેટલી ધન્યવાદ તરુણ માતાજી. ઇવન બીજા કોઈનો પણ આવો કોઈ અનુભવ હોય તો પોતે બી શેર કરી શકે છે, પોતાનો પણ હોય અથવા કોઈ એવો માણસ પોતે જોયેલો હોય. ઘણી વાર આપણને આજુબાજુમાં આવા માણસ ભટકાઈ જાય છે, અચૂક ભટકાશે તમારે. કે શું છે કે ભાઈ કાંઈ બી પોતે કરતો હોય કે ન કરે તો આપણને એને મતલબ જ ન હોય. બોલો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. પછી આ ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં કહે છે, પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. એટલે કે માની લ્યો આવી ટાઈપનું માણસ છે, નિષ્કામ કર્મ કરે છે, બધું કરે છે, અને હવે જ્યારે એનામાં જ્ઞાન પ્રગટ થાય છે, જ્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે, અને ભગવાનની જ્યારે ભક્તિમાં પ્રવૃત્ત થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ એનામાં એવું જ્ઞાન એને પ્રદાન કરે છે કે ત્યારે જેવી રીતે દિવસ સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. એટલે કે પોતે પોતાની અંદરમાં છે ને એકદમ આત્મ સાક્ષાત્કારનો અનુભવ પોતે વર્ણવી શકે છે. એવો એને અનુભવ બી થાય છે, અને સાથે સાથે પોતે કહીને કે ભાઈ એકદમ દિવ્ય આત્મા જેવું થઈ જાય છે, આપણે એકદમ તેજિત આત્મા થઈ જાય છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો આવી રીતે કર્મ કરતા હોય છે અને સાથે સાથે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા હોય છે, અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાના કારણે એની અંદરમાં એવું જ્ઞાન પ્રગટ થાય છે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્વારા, કે જેથી એ જ્ઞાનથી પોતે એકદમ તેજિત થાય છે અને પોતેને આત્મ સાક્ષાત્કારના લેવલ સુધી એ પહોંચી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં બતાવે છે. પછી હવે 17મા શ્લોકમાં કહે છે કે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે. એટલે કે હવે એને માની લો બધું જ થઈ ગયું, એની પાસે બધું પ્રાપ્ત થઈ ગયું, આત્મશુદ્ધિ થઈ ગઈ એની, પોતે આવી રીતે નિષ્કામ કર્મ કરે છે, જે ફળ મળે છે ભગવાનને અર્પણ કરી દે છે, હવે ભગવાન વિશેની ભક્તિમાં પરોવાઈ ગયો છે, ભગવાનની શરણાગતિ લીધેલી છે, ભગવાનની કૃપા થઈ છે એના ઉપર, અને ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાન પ્રદાન કરે છે. ત્યારે પછી હવે જ્યારે એની બુદ્ધિ, બધું જ્ઞાન પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા મળી ગયું, એનું મન ઓલરેડી એને બધા મનના વિષયોને એમના પર કાબુ મેળવેલો છે, એની શ્રદ્ધા, એની આસ્થા, એનો વિશ્વાસ અને એનો આશ્રય એટલે કે શરણાગતિ, બધી ચીજ A to Z ભગવાનમાં સ્થિર થઈ ગઈ છે. એટલે કે ભગવાન સિવાયને બીજું કઈ દેખાતું જ નથી, ભગવાન સિવાય કઈ સંભળાતું જ નથી, ભગવાન સિવાય કઈ અનુભૂતિ જ નથી થતી. બસ ખાલી આ ભૌતિક દુનિયામાં પોતાનું જીવન કાઢે છે, આપણે વિતાવે છે. ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી, હવે તો કોઈ જાતનું કોઈ ડાઉટ કે કઈ કન્ફ્યુઝન રહે જ નહીં, વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. એટલે કે જેમ માની લો કોઈ જગ્યા આપણને પહોંચવું હોય, આપણે હંમેશા શું વિચારીએ, આપણે ચાલ ને હાઈવે પકડી લઈએ, હાઈવે પકડી લેશું તરત પહોંચી જશું આપણે. એટલે કે પહેલા આપણે નાના ગલી કુચીમાંથી આપણે ગામની બહાર નીકળીએ ને પછી તરત આપણે હાઈવે પકડીએ, કઈ બ્રિજ પકડીએ, કઈ ફ્લાયઓવર પકડીએ, એટલે કે જેથી તરત ત્યાં પહોંચી જઈએ. તો આવો જે મનુષ્ય હોય છે એ એકદમ પોતે હાઈવે પકડી લીધેલો હોય છે, અને તરત ને તરત એને મુક્તિ પંથ તરફ પોતે આગળ વધે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં સમજાવે છે કે કેવી રીતે આપણે આવી રીતે કૃષ્ણભાઈ ભાવનાયુક્ત કર્મ કરીને
આપણે ભગવાનના પ્રત્યે આપણે આપણી અનુરૂપતિ દાખવીને આપણે કેવી રીતે મુક્તિપંથ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ બધા વિશેષણો વાપરે છે આ બધા આવા મનુષ્ય માટે. તો પહેલા કહે છે કે વિનમ્ર સાધુઓ, એટલે કે એને વિનમ્ર સાધુઓ તરીકે વર્ણવે છે. તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે, એટલે કે હવે એને સાચું જ્ઞાન થઈ ગયું છે, તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તેમજ ચંડાળને સમાન દ્રષ્ટિથી જોવે છે. એટલે કે જેને સાચું જ્ઞાન પ્રદાન થઈ ગયું છે એના પ્રતાપે શું એક બહુ ભણેલો ગણેલો માણસ હોય અને એક માની લો કે કોઈક એની સામે એક બ્રાહ્મણ આવે કે જેને વેદોનું ને બધાનું જ્ઞાન છે પણ ભૌતિક દુનિયાનું જ્ઞાન નથી, અને એક માની લો બહુ વિદ્વાન છે. આપણે દાખલા તરીકે લઈએ, અહીંયા વિદ્વાનની ડેફિનેશન જેને બધું આધ્યાત્મિક જ્ઞાન પણ છે અને ભૌતિક જ્ઞાન છે એ પણ લઈ શકીએ, અને જેને માની લો એ ખાલી ભૌતિક જ્ઞાન છે એ રીતે આપણે એને વિદ્વાન સમજીએ. અને એવી રીતે કોઈ બીજો માણસ આવે કે જે એકદમ અભણ છે આપણે, તો એ આ બધાને સમાન દ્રષ્ટિથી જોવે, કારણ કે બધામાં એક જ આત્માનો વાસ જોવે. તો આ તો થયું આપણે મનુષ્યની કેટેગરી. હવે એવી રીતે મનુષ્ય છોડીને જે બધા પ્રાણીઓ હોય, માની લો ગાય, હાથી, કૂતરા કે જે બધા પક્ષીઓ હોય, જળચર પ્રાણીઓ હોય, એ બધામાં પણ એક જ દ્રષ્ટિ જોવે, કારણ કે બધામાં આત્માનો વાસ છે. અને એ બધા આત્મા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણના અંશરૂપી એમાં છે. ખાલી બહારનું દેહ છે અલગ છે, એ તો એક જાતનું કપડું છે, એનો તો કોઈ મતલબ છે જ નહીં આપણે, અને એ તો એક દિવસ નાશવંત થવાનું જ છે. પણ જે આત્મા એનો અંદર છે એ અવિનાશી છે. એટલે કે આવા ભાવથી એ બધામાં જોતો હોય અને એ આત્માને પરમેશ્વરનો અંશ રૂપે જોતો હોય. એટલે કે એની જોવાની દ્રષ્ટિ આટલી ઊંચી સ્તરની એની દ્રષ્ટિ હોય જોવાની. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના વિશે વિશેષણ વાપરે છે કે કેવી રીતે એની જોવાની દ્રષ્ટિ હોય છે આપણે. પછી હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળને 21મા શ્લોકમાં કહે છે, આવો જીવન મુક્ત પુરુષ. પહેલા આપણને શું કીધું કે ભાઈ આવા વિનમ્ર સાધુઓ. હવે અહીંયા બીજું વિશેષણ શું વાપરે છે? તો કે આવો જીવન મુક્ત પુરુષ, એટલે કે આ જીવનમાં રહીને સંસારનું જીવન ભોગવીને પણ એ જીવન મુક્ત થઈ ગયો છે. ઓલરેડી એની મુક્તિ કન્ફર્મ થઈ ગઈ છે, એની સીટ કન્ફર્મ થઈ ગઈ છે એવી ટાઈપનું. એટલે કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી. એટલે કે આ ભૌતિક દુનિયાના જેટલા પણ મોહ માયાના આકર્ષણ છે એના પ્રત્યે આકૃષ્ટ એટલે કે ખેંચાતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ ઓલરેડી એને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય છે. પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે આપણે. હવે જે પ્રમાણે મેં કીધું ને કે જેમ આપણે આજુબાજુ એવા માણસો ઘણીવાર ભટકાઈ જાય કે જે ખાલી પોતાનું 8 કલાકની ડ્યુટી કરતા હોય, ક્યારે ટાઈમસર આવે, ટાઈમસર જાય, ટાઈમસર લંચ લઈને બધું કરે. હવે એની ઓફિસની બહારની પણ એક્ટિવિટી તમે ક્યારેક જુઓ ને તો પણ છે ને આપણને એટલું સરસ આમ આપણને આનંદ થાય ને જોઈને કે ભાઈ શું છે, જેવો એ ઓફિસમાંથી નીકળે, માની લો બસ કે ક્યાંય બી પકડી અને ઘરે પહોંચીને તરત પાછું શું એનું રૂટીન, હાથમાં મોઢું ધોઈ, કપડા બપડા બદલાવી, પોતાનું કંઈક ને કંઈક પુસ્તક વાંચવા બેસી જાય, કાં પછી કોઈ ભગવાનની ભક્તિમાં લાગી જાય, કોઈ કંઈક માળામાં લાગી જાય કે કાંઈ પણ એવી રીતે. પણ બાકી બધું જે હોય ને પંચાયતમાં રસ ન લે. તો આ રીતે શું છે, એની એ લોકોનું પણ રૂટીન શું હોય, જેમ કે પરંતુ હર હંમેશ સમાધિમાં રહીને, એટલે એના માટે આ ટાઈપની સમાધિ છે. એટલે કે આવા જ રૂટીનમાં જે પોતે કન્ટિન્યુઅસલી બિઝી હોય, પાછું ટાઈમસર સુઈ જવાનું, ટાઈમસર ઉઠવાનું, પાછી ક્રિયા કરી, પાછું જે પ્રમાણે કામમાં જાઓ ને કામ કરીને પાછું એનું એ જ. એટલે કે હંમેશા પોતાની આવી જ રીતે રૂટીનમાં પોતે બિઝી રહેતો હોય, એના બીજાથી કાંઈ મતલબ ન હોય. જેમ આપણે અહીંયા તરલ માતાજી આપણને કીધું કે એમના મા બાપ પણ શું કરે છે એમાં પણ એને ઇન્ટરેસ્ટ ન હોય. એટલે શું પોતે પોતાની એક્ટિવિટીમાં જ ખાલી એને ઇન્ટરેસ્ટ હોય, બસ એ ટાઈપનું. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ભણાવે છે. હવે આના સંદર્ભમાં એક આપણે અહીંયા સ્ટોરી બી છે, આપણે તો એ સ્ટોરી બી લઈએ. આપણે આ હરિદાસ ઠાકુર જે છે એ આવી જ રીતે કહે છે કે આખા દિવસમાં 3 લાખ પોતે જાપ કરતા. આપણે એટલે સંખ્યા તમે વિચારી શકો છો કેટલી મોટી સંખ્યા હતી અને કેટલો સમય પોતે આપતા હશે. હવે એ જન્મે શું છે મુસ્લિમ હતા, અને પણ આપણે બ્રાહ્મણના સ્તર સુધી પહોંચેલા હતા. પણ હવે એ ગામના પણ જે મુખિયા હતા એ મુસ્લિમ હતા. તો એને લાગે છે કે આ મુસ્લિમ થઈને આવી રીતે ભક્તિમાં કેમ પ્રવૃત્ત થાય છે, નક્કી આ ઢોંગી છે, પાખંડી છે, કંઈક ને કંઈક પાપ કૃત્ય કરે છે આપણે, એટલે આનો ભાંડો ફોડવો જોઈએ. અને બાકી બધા ગામના લોકો પણ છે ને આના પ્રત્યે બહુ આકર્ષિત થયેલા હતા, કારણ કે એટલા આમ દિવ્ય અને તેજિત પ્રકારના હતા માણસ, અને બધું જ્ઞાન પણ આપતા. એટલે કે બધા લોકો એના તરફ બી આકર્ષિત થયેલા હતા. પણ એના ગામના એ મુખિયાને ગમતું નહીં કે ભાઈ આ મુસ્લિમ થઈને કેમ આવી રીતે કરે છે, બધા લોકો કેમ આકર્ષિત થાય છે. તો એ શું કરે છે, એક વેશ્યાને કહે છે કે તું આની પાસે જા અને આનો ભાંડો ફોડ. તો વેશ્યા એક રાતના આવે છે
અને રાતના આવીને પછી હરિદાસ ઠાકુરને કહે છે કે મારે તમને આલિંગન આપવું છે. હરિદાસ ઠાકુર કહે છે ઓકે તું બેસ, આપણે હું મારા જાપ કરી લઉં પછી જોઈશ. એટલે કે આ વેશ્યા શું સમજે છે કે ભાઈ આ તો મારાથી આકર્ષાઈ ગયા છે, મને બેસવાનું બી કીધું, મને વેટ કરવાનું કીધું. અને પણ હરિદાસ ઠાકુર શું પોતે તો પોતાની સમાધિમાં નિમગ્ન હતા, એ પોતાના જાપ કરવામાં જ પોતે મગ્ન હતા. એ આખી રાત વહી જાય છે, સવાર પડે છે. હવે સવાર પડે છે, અજવાળું થાય છે, એટલે કે છે કે આ તો કે છે કે મારે જવું પડશે, વેશ્યા કે છે. ત્યારે હરિદાસ ઠાકુરજી કે છે હા હું તો મારા જાપમાં બિઝી હતો, કઈ વાંધો નહીં તું જા. તો એ પછી એવી રીતે પછી બીજી રાતના બી આવે છે, ત્યારે બી હરિદાસ ઠાકુરજી જ કે છે, એને પોતે જાપમાં લાગેલા હોય છે. એક રાત જાય છે, આવી રીતે બીજી રાત જાય છે, પછી ત્રીજી રાત બી જાય છે. ત્યારે ત્રીજી રાતના અંતે ત્યારે વેશ્યા પોતે સમજી જાય છે કે હવે જરાય પાખંડી કે ઢોંગી નથી, અને એમના પગે પડે છે અને કહે છે કે મને આપની શિષ્ય તરીકે સ્વીકારો. ત્યારે હરિદાસ ઠાકુરજીને પહેલા કહે છે કે તું સ્નાન કરીને આવ, પવિત્ર થઈને આવ, અને જે કાંઈ પણ તે આ તારા ધંધાથી જે ધન મૂડી કે એકઠી કરેલી છે એ તું કોઈક પાત્રને આપી દે જેને જરૂરિયાત હોય, એને દાનમાં આપી દે, પછી તું આવ. અને જ્યારે એ પ્રમાણે આવે છે ત્યારે હરિદાસ ઠાકુર એને કહે છે કે કાંઈ નહીં તું આ જગ્યાએ બેસ અને આ પ્રમાણે હરિનામનો જપ કર. અને હરિદાસ ઠાકુરજી પછી પોતે એ જગ્યાથી વયા જાય છે, ગામ છોડી દે છે. અને જ્યારે પછી બધા ગામના લોકો આવે છે ત્યારે એ જોવે છે કે આ સ્ત્રી જે હતી, વેશ્યા જે હતી, એ પણ ભગવાનના ભક્તમાં પલટાઈ ગઈ. એટલે કે આવી લોકોની અસર હોય છે. આપણે કે જેમ આપણે જોઈએ ને કે ભાઈ એક પારસમણી કે એવું કંઈક હોય ને કે જેને કે આપણે આ લોઢાને અડાડીએ તો પણ સોનું થઈ જાય, એવી ટાઈપનું. એટલે આવા ભક્તોના સંગમાં આવે તો આપણે આ લોકો પણ આવી રીતે ભગવાનનો સંગ પ્રાપ્ત કરી શકીએ છીએ અને એવી ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકે છે. તો ટૂંકમાં આપણે સ્ટોરી લેવાનો તાત્પર્ય શું હતો કે આવા જે મહાપુરુષો હોય છે, આવા જે જીવન મુક્ત પુરુષ હોય છે, એ આવા ઇન્દ્રિય સુખથી આકૃષ્ટ થતા નથી. નહીં તો વેશ્યા જે આકૃષ્ટ કરવા આવી હતી એને એનાથી પોતે પીગળી શકતા હતા, પણ ડેફિનેટલી પોતે એનાથી આકૃષ્ટ થતા નથી. પરંતુ હર હંમેશા સમાધિમાં નિમગ્ન રહે, એટલે કે હંમેશા પોતે ભગવાનના ધ્યાનમાં જ નિમગ્ન રહેતા હતા અને પોતે અંદરનો જ અનુભવ કરતા હતા. બહારનો કોઈ એને આનંદનો એનો કોઈ મતલબ જ નથી, કારણ કે અંદરનું જે સુખ હોય છે એનાથી વધારે શું હોય આપણે બધા ઉત્તમ. એટલે કે આવી રીતે આ શ્લોકના સંદર્ભમાં આપણે સ્ટોરી લીધી કે આવા જે વ્યક્તિ હોય છે એને આ બધા ભૌતિક દુનિયાના બધા મોહ માયાના આકર્ષણમાં પોતે વિચલિત થતા નથી. પછી હવે જોઈએ આપણે 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બુદ્ધિશાળી મનુષ્ય. એટલે કે અહીંયા પણ હવે જો પાછું બીજું વિશેષણ વાપરે છે ભગવાન શ્રી કૃષ્ણ. પહેલા કીધું કે વિનમ્ર સાધુઓ, પછી કીધું કે આવા જીવન મુક્ત પુરુષો, હવે અહીંયા કહે છે કે આવા બુદ્ધિશાળી મનુષ્ય. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. એ કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી શુદ્ધ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. એટલે કે આપણે જાણીએ છીએ કે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ આપણે ઈચ્છા અને બધું કેળવીએ છીએ, માની લે મળી જાય આપણને, તો શું એનાથી આપણને પરમાનન્ટ શાંતિ મળવાની છે, પરમાનન્ટ સુખ મળવાનું છે? ડેફિનેટલી નોટ. એ ટેમ્પરરી મળે છે. માની લો કે એક્ઝામ્પલ લઈએ આપણે મોબાઈલનો. આપણે એક નવો મોબાઈલ લેવાની ઈચ્છા થઈ, હવે એ નવો મોબાઈલ લીધો તો શું આપણને હંમેશા કાયમ માટે આપણને ચાલવાનો છે? ડેફિનેટલી નોટ. માની લો એ જ મોબાઈલમાં આપણે નવો લીધો અને હજી 2-3 મહિના નથી ત્યાં સ્ક્રીન તૂટી ગઈ આપણે નથી, અને એ જ મોબાઈલ લઈને આપણે મોંઘો મોબાઈલ લીધો અને આપણે ચાલતા હોય કે ચાલો ચાલે છે ને ચલાવીએ, એટલો મોંઘો મોબાઈલ લીધો છે તો, અને કોઈ બીજું માણસ જોઈ જાય અને કે આવી સ્ક્રીન તૂટેલો વાળો તું મોબાઈલ વાપરસ, એને ન દેખાય કે કેટલો મોબાઈલ છે, એને ખાલી સ્ક્રીન તૂટેલો જ દેખાય, અને એ તરત આપણને કે આવી સ્ક્રીન તૂટેલો મોબાઈલ તું લેસ, આ તને શોભા નથી દેતો, બીજો બદલાવ. હવે ક્યાં સુધી આવો લઈને ચાલીસ? એને ખબર ન હોય કે ભલે 3 મહિના જૂનો કે જૂનો થઈ ગયો ફેંકાને. હવે જેવું એને કીધું એટલે તરત આપણને થયું. હવે એ જ મોબાઈલ આપણને લીધો ત્યારે કેટલું સુખ લાગતું હતું, આપણને કેટલો આનંદ મહેસૂસ થતો હતો. હવે એ તૂટી ગયો અને એમાં પાછું કોઈ કે આવી કમેન્ટ પાસ કરી, આપણા દુઃખનું કારણ થઈ ગયું. ત્યારે હવે આપણે નથી બદલાવી શકતા કે નથી એને વાપરી શકતા. પાછા 3 મહિના પછી પાછા આટલા રૂપિયાનો મારે નવો મોબાઈલ લેવાનો, એટલે કે બદલાવાની આપણે ત્રેવડ નથી, અને વાપરવા જઈએ તો હવે તો બધી સાંભળવું પડે. એટલે કે જે કાંઈ પણ તો એ દાખલા રૂપે લીધું, પણ જે કાંઈ પણ આપણને ભૌતિક દુનિયામાં જે આપણને સુખ મળે છે એ ટેમ્પરરી છે. પરમાનન્ટ સુખ આપણને એકેય ચીજમાંથી મળતું નથી. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવા સુખોનો આદિ તથા અંત હોય છે, અને શુદ્ધ મનુષ્ય એટલે કે જે જ્ઞાની મનુષ્ય હોય છે તેમાં આનંદ રહેતો નથી. એ પોતે પોતાની આત્મપરાયણ થઈને એમાં જ એને આનંદ મળે છે. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે આના સંદર્ભમાં બી અહીંયા પણ 4-5 દાખલા આપેલા છે જે પશુ લોકોના દાખલા છે, જે લોકોની અલગ અલગ ઇન્દ્રિયો શું છે પાવરફુલ હોય છે. જેમ કે શું છે, અહીંયા આપણે હમણાં શિયાળો આવ્યો
જેમ કે લાઇટ હોય તો લાઇટના એવા નાના નાના જીવડા હોય ને, તો એ જીવડા આવે બધા, અને કેવી રીતે બધા એ લાઇટમાં પોતે ખેંચાય, કારણ કે એ લોકોની શું આંખની ઇન્દ્રિયો બહુ પાવરફુલ હોય, અને એ લાઇટથી એ લોકો ખેંચાય અને કેવી રીતે ચોટે ને પોતાનો નાશ પામે. એવી જ રીતે હરણ બી છે. હરણનો કોઈ શિકારીએ શિકાર કરવો હોય તો શું છે, પેલા એ લોકો બેન્ડ વગાડે, બધું કઈ નગારા ને બધું વગાડે, કારણ કે હિરણની શું છે, કાનની ઇન્દ્રિયો બહુ પાવરફુલ હોય, એટલે એ આવા અવાજથી આકર્ષાય, અને હિરણ લોકો કંઈક ને કંઈક એવી રીતે જેવો આકર્ષાય એનો શિકાર કરે અને પછી પોતે એનો ભોગ બની જાય. એવી રીતે આ મધમાખી છે, એની શું છે, નાકની ઇન્દ્રિયો પાવરફુલ હોય છે, તે આવી રીતે ફૂલથી સુગંધિત થાય, એનાથી સુગંધિત થઈને એના ઉપર બેસે અને પછી માની લો ફૂલ બંધ થઈ જાય તો એમાં પણ એનો ભોગ થઈ જાય આપણે. એવી રીતે માછલીનું શું હોય છે, જીભની ઇન્દ્રિયો બહુ પાવરફુલ હોય છે, એટલે કે જે ઓલા માછીમાર હોય એ કંઈક ને કંઈક ઓલા ફિશિંગ રોડમાં નાખે કે જેનાથી એ પોતે આકર્ષાય થાય. એને સમુદ્રની અંદર કેટલું બધું ખાવાનું મળતું હોય પણ એ તરત કંઈક નવું જોવે એટલે તેના તરફ ખેંચાય, કારણ કે એની જીભની ઇન્દ્રિયો પાવરફુલ છે એટલે. અને જેવું એમાં ખેંચાય ઓલા ફિશિંગ રોડથી પોતે એનો શિકાર થઈ જાય. અને એવી જ રીતે હાથીનું શું છે, સેક્સ ડિઝાયર બહુ પાવરફુલ હોય, તો જ્યારે હાથીનો જે કોઈ શિકારી લોકો શિકાર કરે એ પેલા એક મોટો ખાડો ખોદે અને પેલા હાથડીને આગળ દોડાવે. હવે એ હાથડીની પાછળ હાથી દોડે. હવે એ હાથડીને તો શું છે, પોતાની જાન બચાવવી હોય, એટલે કે એ ખાડાને બરાબર જોવે એના બાજુથી નીકળી જાય, અને હાથી તો શું ખાલી નીચું મોઢું કરીને એની પાછળ હાથડીની પાછળ ભાગતો હોય, એને ખાડો દેખાય નહીં અને એ ખાડામાં પડે, અને જેવો પડે શિકારી લોકો એને ક્રેનથી એને ઉચકી લે, એટલે એ પ્રમાણે એનો ભોગ બન્યો. એટલે કે આ તો રહ્યું પ્રાણી નહીં બધા લોકોનો, કે એ લોકોની એક એક પર્ટિક્યુલર ઇન્દ્રિયો શું છે, પાવરફુલ હોય છે. પણ હવે આપણે મનુષ્યનું શું હોય છે, મનુષ્યની તો શું આપણે બધી 5 ઇન્દ્રિયો એટલી પાવરફુલ હોય છે કે આપણે બધા ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણમાં હંમેશા એમાં આપણે આવૃત જ રહીએ છીએ. પૈસા ભેગા કરવાની આપણને વૃત્તિ હોય, આપણને પોતાના શરીર અને બીજાના શરીરને આપણે ભોગવવાની ઈચ્છા હોય, પછી આપણને પોતાની કીર્તિની પણ હોય, એટલે કે રેપ્યુટેશનની પણ હોય ચિંતા, પછી ક્યારેક ક્યારેક કોઈક અલગ અલગ રીતે પોતાના કે કોઈ મોભા ઉપર, સ્ટેટસ પોઝિશન ઉપર એનો પણ ગર્વ હોય. એટલે કે જેમ આપણે કહીએ ને કે 4 ચીજ હોય આપણે, કામ, કાયા, કંચન અને કીર્તિ. એટલે કે કામ એટલે કંઈક અલગ અલગ ઈચ્છાઓ મેળવી, આવી રીતે કાયાનો, એવી રીતે કંચનનો અને આવી રીતે કીર્તિનો, 4 આપણને બધાને શોખ હોય છે, અને એમાં ભોગવવામાં આપણે લોકો પૈડા હોઈએ છીએ. એ રીતે મનુષ્યની પણ આપણે કહી શકીએ કે બધા ઇન્દ્રિયો અને બધા ઇન્દ્રિયો વિષય ઉપર પોતે એમાં આકૃષ્ટ થાય છે. તો હવે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ સમજાવીને પછી હવે 23મા શ્લોકમાં કહે છે, જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા, એટલે કે આ જે શરીર મળ્યું છે, જવાનું તો છે શરીર, પણ એનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે. જેમ આપણે જોયું, કામ, કાયા, કંચન ને કીર્તિ, બધા અલગ અલગ રીતે, અને તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે, તો તે યોગી છે, અને તો તે આ જગતમાં સુખી થઈ શકે છે. એટલે કે જો આપણે સુખી થવું હોય આ જગતમાં અને ભગવાનની પ્રાપ્તિ માટે આપણે આગળ વધવું હોય તો આવી રીતે આપણા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો ઉપર આપણે કાબુ મેળવવો જ પડશે. વાસના ઉપર કાબુ મેળવવો પડે, ક્રોધ ઉપર કાબુ મેળવવો જ પડે, તો જ આપણે સુખી થઈ શકીએ, નહીં તો ક્યારેય આપણે સુખી ન થઈ શકીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં એ કહે છે કે જે આપણે જે અંતર થકી જે સુખી હોઈએ આપણે એની પરિભાષા આપી છે આપણને. જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે, એટલે કે ડેફિનેટલી કામમાં તો પ્રવૃત્ત છે જ, કર્મ ક્યારેય છોડવાના નથી, તથા અંતરમાં આનંદ અનુભવનારો છે, અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા અંતર્મુખી નો આપણે કહી શકીએ કે ડેફિનેશન આપણને અહીંયા મળે છે. અંતર્મુખીનું આપણે વર્ણન જો આપણે સમજીએ તો કે ભાઈ પોતાના સ્વ સાથે, પોતાના સેલ્ફ સાથે, પોતાની આત્મા સાથે આપણે કહી શકીએ અંતર્મુખી છે આપણે. એટલે કે એ હંમેશા પોતાના આત્મા સાથે અથવા પોતાના સ્વ સાથે જ રહેવા માંગતો હોય, એમાં જ પોતે આનંદ અનુભવતો હોય. જે ભૌતિક દુનિયાના કાર્યક્રમો કરવાના છે એ કરવા ન કરવા એ પ્રમાણે બધું બરાબર જ છે, પ્રમાણે રૂટીન પ્રમાણે કરી રાખે છે. અને અંતર્મુખી એટલે કે શું કે ભાઈ ભગવાનને પ્રાપ્ત કરવી અને આ જીવનનો એકમાત્ર છેલ્લો લક્ષ્ય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે આવી રીતે પોતાનું જીવન જીવે છે એ ડેફિનેટલી મુક્તિ પામે છે અને ભગવાનને પ્રાપ્ત થાય છે. પછી હવે છેલ્લા શ્લોકમાં 29મા શ્લોકમાં આપણને પેલા સુખ કેવી રીતે પ્રાપ્ત કર્યું એ આપણને સમજાવ્યું ભગવાન શ્રી કૃષ્ણે, કે આ જીવનમાં જો આપણે સુખી થવું હોય
તો આપણે કેવી રીતે થઈ શકીએ? હવે આપણને શાંતિ વિશે કહેશે આપણને કે શાંતિ ક્યારે મળે છે. આપણે જોઈ શકીએ છીએ કે આ મનુષ્ય જીવનમાં આપણને આપણે કહીને બે ચીજ બહુ જરૂરી છે. આપણને એ ચીજ માટે આપણે આખું જીવન કાઢી નાખીએ છીએ, સુખ અને શાંતિ. તો એ સુખ અને શાંતિ આપણે જેમાં ગોતીએ છીએ ને એમાંથી આપણને ક્યારેય સુખ અને શાંતિ મળવાની જ નથી. ટેમ્પરરી કદાચ મળે, પરમાનન્ટ ક્યારેય નથી મળવાની. અને એ સુખ અને શાંતિ જો આપણને જોતી હોય ને તો આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે ક્યાં સાચું સુખ છે અને ક્યાં સાચી શાંતિ છે, ક્યાં પરમાનન્ટ સુખ છે અને ક્યાં પરમાનન્ટ શાંતિ છે. તો પેલા આપણે સુખ વિશે જાણ્યું, હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શાંતિ વિશે કહેશે. મને સમસ્ત યજ્ઞો તથા તપસ્વર્યાઓનો પરમ ભોગતા, એટલે કે જે કાંઈ પણ આપણે કરીએ છીએ એના પેલા ભોગતા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, જેટલા ગ્રહ મંડળો છે, જેટલા આપણે બ્રહ્માંડો છે, એ બધા ગ્રહો અને જેટલા દેવી દેવતાઓ છે બધાના પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને એમના થકી જ બધું આપણે સર્જન પામેલું છે. તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણીએ, એટલે કે જેટલા ટાઈપના જીવો છે, 84 લાખ ટાઈપના જીવો, બધાના એ મિત્ર છે. એટલે કે અહીંયા 3 ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. સૌ પ્રથમ પહેલા બધી ચીજોના ભોગતા પોતે છે. આપણે કોઈ ચીજ ભોગવવાના આપણે સ્વામી તરીકે અથવા કર્તા તરીકે આપણને કોઈ અધિકાર જ નથી. આપણે એની કૃપા સમજીને આપણે ભોગવવા માટે કરીએ તો જ આપણને થોડું ઘણું સુખ શાંતિ મળી શકે. અને પહેલો ભોગતા તરીકે આપણે એમને સ્વીકારવો જોઈએ. અને ડેફિનેટલી બધા ગ્રહ મંડળો અને પરમેશ્વરો, બધાના દેવી દેવતા એ બીજી ચીજ. અને ત્રીજી ચીજ બધાના શુભેચ્છક છે. ભગવાન શ્રી કૃષ્ણ બધાના હિત ઈચ્છે છે, કોઈનું બુરું નથી ઈચ્છતા, બધા પ્રત્યે સંભાવ છે, બધા પ્રત્યે દયા દાખવે છે અને બધાના શુભેચ્છક તરીકે રહે છે. આવી રીતે જયારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ સમજી જઈએ ત્યારે મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે શાંતિને આપણને પીસ ફોર્મ્યુલા અહીંયા આપણને મળે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. હવે આ 3 ચીજમાંથી આપણે છેલ્લી 2 ચીજ જે છે કદાચ આપણને સમજવી ઈઝી હોય. પહેલી ચીજ કદાચ માની લો આપણને સમજવી થોડી અઘરી લાગે કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોના ભોગતા રહ્યા. પહેલા આપ લોકોમાંથી કેટલા લોકો એગ્રી કરો છો કે બધી ચીજોના ભોગતા ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પહેલા થઈ શકે? હરે કૃષ્ણ. એના સંદર્ભમાં એની કૃપાથી જ બધી વસ્તુ શક્ય બને છે. બરોબર, સાચી વાત છે એકદમ. ઓકે, તો આ ચીજ સમજવા માટે એક માની લો આપણે એક્ઝામ્પલ લઈએ, એક સ્ટોરી લઈ લઈએ નાનકડી. એક માણસ છે, એ એક બીજ લઈને આવે છે અને એ કોઈ ફળનું બીજ છે અને એ બીજ લાવીને પોતે જમીનમાં વાવે છે. હવે એ જમીનમાં વાવીને પોતેની સારી કેળવણી લે છે, સાર સંભાળ લે છે, ડેઈલી પાણી નાખે છે, ખાતર નાખે છે, બધું કરે છે. વાવાઝોડું આવે છે તો એનાથી એનું રક્ષણ કરે છે. બહુ વરસાદ આવે છે તો એનાથી પોતે બાજુમાંથી નહેર બનાવે છે જેથી કરીને વધારાનું પાણી નીકળી જાય. આવી રીતે બધી એની સાર સંભાળ લે છે અને આ સાર સંભાળ દ્વારા એ બીજમાંથી આસ્તે આસ્તે છોડ થાય છે, છોડમાંથી વૃક્ષ થાય છે, વૃક્ષમાંથી ઝાડ થાય છે અને એ ઝાડમાં પણ પછી ડાળીઓ, પાંદડા અને બધું આવે છે. હવે આસ્તે આસ્તે એના ઉપર ફળ આવવાની શરૂઆત થાય છે અને આ બધું કરતા ઘણા વર્ષો થઈ જાય છે. માની લો 2, 5, 10 વર્ષ વયા જાય છે અને હવે જયારે ફળ આવે છે, ફળ બી તરત પાકું ફળ તો ન આવે, પેલા થોડું કાચું ફળ હોય છે પણ એ ફળ બી આસ્તે આસ્તે પાકી જાય છે અને એ જયારે ફળ એકદમ પાકી જાય છે ત્યારે એ જે માણસ છે આટલા વર્ષો જે એની મહેનત કરી, હવે એ ફળને તોડે છે અને એ ફળને પોતે ભોગવવા જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવી જાય છે અને એ કહે છે કે ભાઈ આ ફળ ઉપર તો પેલો અધિકાર મારો છે. હવે ઓલો માણસ કહે છે કે ભાઈ કેવી રીતે તમારો પેલો અધિકાર? હું બીજ લાવ્યો, મેં આટલા વર્ષ સુધી મેં સાર સંભાળ લીધી, મહેનત કર્યું, આમ કર્યું, તેમ કર્યું, બધું પોતાનું ગણાવવા માંડે છે. ભગવાન શ્રી કૃષ્ણ શાંતિથી બધું સાંભળે છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ ઠીક છે, મેં તારી બધી મહેનત જોઈ છે, મેં બધું સાંભળ્યું છે અને મેં બધું જોયું બી છે, તે કેટલી સાર સંભાળ ને બધું કર્યું. હવે તું મને કે ઈ જે છોડ હતો એમાંથી જે નાનું બીજમાંથી છોડ થયો, વૃક્ષ થયો, બધું થયું, એને તડકો કોણે આપ્યો? એને સૂર્યનો જે તાપ જોતો હતો એ તાપ કોણે આપ્યો? એને જે વરસાદ જોતો હતો એ વરસાદ કોણે આપ્યો? એને જે આબોહવા જોતી હતી આબોહવા કોણે આપી? એને જે ઠંડી ગરમી જોતી હતી ઠંડી ગરમી કોણે આપી? એને જે રાત્રિનો છાંયો જોતો હતો, ચંદ્રરૂપી જોતો હતો, એ કોણે આપ્યો મને કે? અને લાસ્ટમાં જે પૂછે છે કે ઠીક છે, આજે તું જે બીજ લાવ્યો, જે તે ધરતીમાં વાવ્યું, એ ધરતી તને કોણે આપી?
પછી કે છે તું બીજ જે લાવ્યો એ બીજનો માલિક કોણ છે? એ વિચારે છે કે ભાઈ આ તો મેં ખાલી માર્કેટમાંથી ખરીદેલું છે, પણ એ બીજ તો મેં પોતે બનાવ્યું નથી, એ દુકાનદારે પણ તો બનાવ્યું નથી. તો હવે પછી આ બધું જયારે ભગવાન શ્રી કૃષ્ણ પૂછે છે ત્યારે એ સમજે છે કે ભાઈ આમાં તો મારો ભાગ કેટલો, મેં જે કર્યું એમાં મારી કેટલી પોઈન્ટ જેટલી મહેનત ખાલી છે. બાકી આ બધું જો ન હોત તો પછી ક્યાંથી આ બધું ફળ બી પાકત, એમાં સ્વાદ બી આવત. એટલે કે એ સૌથી પહેલો અધિકાર અથવા ભોગતા જો હોય તો એ ફળ ઉપર અધિકાર ભગવાન શ્રી કૃષ્ણનો છે, કારણ કે એમના થકી જ તો ફળ આવ્યું. કેમ આપણે ઘણી વાર એમ હોય છે કે માની લો આપણે 1000 બીજ વાવ્યા, હવે 1000 બીજમાંથી માની લો 200 છોડ અને ઝાડ સુધી થાય છે, અને એમાંથી 200 માંથી 100 ઝાડ અને વૃક્ષ ઉપર જ ફળ આવે છે, અને 100 માંથી માની લો 50 માંથી ફળ આપણને સારું ને પાકું ફળ આપે છે. બાકી બધાનું શું થયું? આપણે તો 200, 500, 1000 બીજ વાવ્યા હતા, તો આપણે તો બધા માટે મહેનત સરખી કરી, તો કેમ બધામાં ફળ નો આવ્યા? બધામાં કેમ પાકા ફળ નો આવ્યા? બધામાં કેમ સારા ફળ નો આવ્યા? તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે પહેલો ભોગતા તરીકે એમનો જ અધિકાર છે, આપણો કોઈ અધિકાર નથી, અને એ જ પ્રથમ ભોગતા તરીકે છે. તો આ રીતે આપણે સમજી શકીએ કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, આપણને જે કાંઈ પણ ફળ મળે છે, પહેલો ભોગતા એ છે. આપણે એને અર્પિત કરવું જોઈએ, સમર્પિત કરવું જોઈએ, અને પ્રસાદ રૂપે આપણે એનું ગ્રહણ કરવું જોઈએ. અને બધા જીવોના માલિક તરીકે એ છે, ગ્રહ મંડળા દેવી દેવતા એમના થકી છે, અને બધાના હિતેચ્છુ પણ એ છે. આ બધું ચીજ સમજી લઈએ ત્યારે જ આપણને શાંતિ મળે, અને સુખ પણ કેવી રીતે મળે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું. તો આ રીતે આપણો અહીંયા 5મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. હરે મારો કૃષ્ણ. પ્રશ્ન એ છે, અત્યારે આ હા. જે એક્ઝામ્પલ આપીને આપણે સમજાવ્યું, તમે પ્રેક્ટિકલ એક્ઝામ આપીને, એવી રીતે ભક્તિ રસ સાથેનું કર્મ, એનો કોઈ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપી શકો? હા પ્રભુજી, પણ આપણે લઈ શકીએ. એક મિનિટ થોડો. અને એ આપણે ડેફિનેટલી 12મો અધ્યાય લેશું ને ત્યારે પણ એ આપણે સ્ટોરી લેશું, પણ કાંઈ વાંધો નહીં. આપનો જે પ્રશ્ન છે તો આપણે એ સ્ટોરી અત્યારે બી લઈ શકીએ કે ભક્તિ ભાવ યુક્ત આપણે બધા કર્મ કેવી રીતે કરી શકીએ. મહેશ પ્રભુજી, આપનું કંઈક ઓડિયો વિડીયો ચાલુ રાખ, કારણ કે બહુ ઇકો પડે છે. હું જે બોલું છું ને એ પાછું મને ઇકો પડે છે. આપને મ્યુટ કરું છું. ઓકે, ધન્યવાદ મહેશ પ્રભુજી. તો જેમ કે માની લો એક રસ્તા ઉપર ખોદકામનું ને બધાનું કામ ચાલે છે. હવે ત્યાં ઘણા મજદૂર લોકો કામ કરે છે તમારે. હવે એમાં શું છે, એક મજદૂરને જઈને પૂછવામાં આવે છે કે ભાઈ તું શું કામ કરે છે? તો એ મજદૂર કહે છે કે ભાઈ હું આ રસ્તો ખોદું છું, અને એ ખોદી અને જે કાંઈ પણ બધું જે ભેગું થશે એ બધું મારે એક જગ્યાએ ભેગું કરવાનું છે, અને એ પ્રમાણે દિવસના અંતે મને મારી મજૂરી મળશે, અને મજૂરી મળીને હું મારા ઘરમાં જે પરિવાર છે એનું ભરણ પોષણ ને બધું કરીશ. બરોબર છે. બીજા મજદૂરને જઈને પૂછે છે કે ભાઈ તમે શું કામ કરો છો? બીજો મજદૂર પણ એ જ કામ કરતો હતો. પણ એ શું છે, બીજું કહે છે કે ભાઈ અહીંયા છે ને સરસ મજાનો રસ્તો બનવા જઈ રહ્યો છે, અને એ રસ્તો બનશે ને ત્યારે બધી ગાડી ઘોડા બધી સરસ રીતે આવ જાવ કરશે, થોડી ઘણી બધી અહીંયા દુકાનો બંધાશે, અને બધા માણસોની અવર જવરને સરસ રીતે થશે. અને એ પણ એ જ મજૂરી કરી, એને પણ એ જ કામ કરવાનું છે, અને એ જ મહેનતાણું મળવાનું છે, અને એના ઘરમાં પરિવાર છે, અને એ પ્રમાણે એને ભરણ પોષણ કરે છે. પણ એનો જોવાનો દ્રષ્ટિકોણ શું હતો કે ભાઈ મને તો જે મળવાનું છે મળશે, પણ બાકી લોકો માટે પણ આ સુવિધા માટે અહીંયા સરસ મજાનો રોડ બને છે, અને એવી રીતે બધા લોકોને ફાયદો થશે, ગાડીને આવવા જવાની બધા લોકોને સરસ રીતે રહેશે. ત્રીજા મજદૂરને પૂછે છે કે ભાઈ તું શું કામ કરે છે? તો કે ભાઈ તમે ઓલું દૂર જે જોવો છો ત્યાં ઓલું મંદિર છે ને, એ મંદિર પહેલા છે ને આ બધો અત્યારે કાચો રસ્તો છે, પણ હવે ત્યારે છે ને બહુ સરસ મજાનો પાકો રસ્તો બની જશે. અને પાકો રસ્તો જયારે બનશે ને ત્યારે ઘણા બધા ભક્તો ત્યાં સુધી છે ને સરસ મજાના દર્શન કરવા જઈ શકશે, ઘણી બધી ગાડીઓ આવજાવ કરી શકશે, ઘણા બધા સ્ટોલ બંધાશે, અહીંયા ઘણી બધી દુકાનો બંધાશે, એ લોકોનો વેપાર વધશે, એ લોકો પણ ભગવાનના ભક્તિના બધા વાઘા ને આભૂષણો ને ખાવા પીવાની સગવડો ને બધું આપણને કરશે. એવી રીતે બધા સરસ રીતે ભગવાનના દર્શન કરી શકશે. 3 મજદૂરો જ એક જ કામ કરે છે, 3 મજદૂરોને એક જ મહેનતાણું મળવાનો છે, પણ 3 મજદૂરોનો જોવાનો દ્રષ્ટિકોણ કેટલો અલગ છે. પહેલો મજદૂર ખાલી પોતાના સ્વાર્થ માટે, પોતાના પરિવાર, ખોટું કામ એ બી નથી કરતો, પણ શું પોતાના સ્વાર્થ માટે જ કરે છે. બીજો રસ્તો કહી શકીએ કે આપણે
થોડું ઘણું આગળ વિચારે છે, એટલે કે બીજા લોકોનું વિચારે છે, એટલે કે કહેવાય ને કે માનવતાવાદ, જેમ આપણે કીધું ને આજના અધ્યાયમાં જ આપણે ડિસ્કસ કર્યું, જે બધા વાદો હોય છે ને એ થોડો માની લો માનવતાવાદ હોય છે, એટલે કે બીજા માણસોનું વિચારે છે. પણ જે ત્રીજો માણસ શું છે એ ભગવાનનું જ વિચારે છે કે આ મંદિર જે બનશે ને એ બધાનું જ છે ને. તો આ થઈ ગયો જે ત્રીજો માણસ જે કામ કરે છે એનો થઈ ગયો નિષ્કામ કર્મ, સાથે સાથે એની ભક્તિ. બીજો માણસનું જે કામ થયું એ નિષ્કામ કર્મ પણ શું છે માનવતાવાદી થઈ ગયું. અને ત્રીજો માણસ તો ડેફિનેટલી પોતાના સ્વાર્થ માટે જ કરે છે, એટલે કે પાપ ખાય છે અને ચોર છે. તો આ રીતે આપણે સમજી શકીએ કે કોઈ પણ કાર્યમાં આપણે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને એડ કરવા જોઈએ અને એને સાથે રીતે ચાલી શકીએ તો આપણું ભક્તિયુક્ત કર્મ થઈ શકે. હરે કૃષ્ણ પ્રભુજી, આઈ હોપ કે ક્લિયર થયું. ધન્યવાદ, ધન્યવાદ, બહુ સરસ. બીજા કોઈનો કોઈ પ્રશ્ન? જી મહેશ પ્રભુજી, આપનો પ્રશ્ન હેન્ડ રેઝ છે આપનો. પ્રભુજી, મારો એક પ્રશ્ન છે કે મૃગ રાજા જે ગાયનું દાન કરે છે એના પછી ગાય પાછી આવી જાય છે અને એમના હાથે ફરી વખત એનું દાન થાય છે. હવે આપે કહ્યું કે બ્રાહ્મણને આપેલું દાન પાછું લેવાય નહીં, એનાથી પાપ લાગે, પણ એને પાછું લીધું નથી. ગાય તો એની મેળે ચાલીને આવી ગઈ. બરાબર છે, તો ઈજ તો થયું ને, એનાથી જાણતા અજાણતા પાપ થઈ ગયું ને. અને એટલા જ માટે તો એના ઉપર આરોપ લાગવામાં આવ્યો ને, આપે જે ગાય આપેલી છે દાનમાં એ આપના પાછી આવી ગઈ અને હવે એ જ ગાય ફરીથી દાનમાં આપો છો. એ મૃગરાજાને તો ખબર નહોતી કે આ જ ગાય મેં દાનમાં આપેલી હતી ને આ જ ગાય પાછી આવી ગઈ છે ને આ જ ગાયને હું ફરીથી દાનમાં આપું છું. એટલા જ માટે તો એ લોકોની તર્ક વિતર્ક થાય છે બધું, અને બ્રાહ્મણ લોકો એના ઉપર એ પ્રમાણે બ્લેમ લગાડે છે કે તમે આ ખોટું કરો છો. તો જાણતા અજાણતા એ રીતે પાપ થયું ને એનાથી. એટલે પાપ તો થયું કહેવાય. પાપ તો થયું જ કહેવાય ડેફિનેટલી. મહેશ પ્રભુજી, આપની તબિયત નથી સારી લાગતી શું? બીજો એક પ્રશ્ન છે પ્રભુજી, એ આપણે અધ્યાયને લગતો નથી પણ જાણવા માટે એને પૂછું છું. મારા એક મિત્ર છે દિનેશભાઈ કરીને, ઘણા વર્ષોથી એને એક ગુરુના મારફતે જાણવા મળ્યા પ્રમાણે એ કીડિયારું પૂરે છે. એટલે કીડિયા જે દર હોય, દરમાં કીડા હોય છે બધા, મકોડા, કીડી, એને લોટ નાખવાનું કામ કરે છે. એને ગુરુ એવું કીધેલું કે બીજા બધા પશુ પક્ષીઓ એવા છે જેની બુદ્ધિ વધારે કુશાગ્ર છે અને પોતાનો બંદોબસ્ત પોતે કરી લે છે ખાવા પીવાનો, પણ આ એવા કીડા છે કે જેને આવો બંદોબસ્ત પોતાને મેળે થતો નથી, કર્મ કર્યા છતાં, પ્રયત્ન કર્યા છતાં. માટે તું આ કામ કર તો તને એનું પુણ્ય બહુ મળશે. પરિસ્થિતિ એ આવે કે જયારે પોતે બહારગામ જાય ત્યારે બીજાને સોંપીને જાય છે કામ, પણ રેગ્યુલરલી કરે, ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય. હવે પરિસ્થિતિ એવી છે કે આપણે જાણીએ છીએ કે કીડી મકોડા ને બધાની અંદર પણ જીવાત્મા છે, પરંતુ બુદ્ધિનું સ્તર ખૂબ ઓછું છે. હવે એ જયારે કીડિયારું પૂરવા જાય ત્યારે કોઈ વખત થોડા મોડા પડે તો ઝાડના થડ પાસે જે ભોંયરા હોય, જે કાણા હોય, એમાંથી કીડી મકોડા ઢગલાબંધ બહાર આવીને ઉભા હોય. એ કેવી રીતે શક્ય બને કે ટાઈમિંગ સિંક્રોનાઇઝ થાય અને એ રાહ જુએ ખાવાની અથવા તો લોટની? આ કેવી રીતે બનતું હશે? કેમ કે બુદ્ધિ તો ખૂબ ઓછી છે એનામાં. પ્રભુજી, આપનો પ્રશ્ન સારો છે, પણ આના સંદર્ભમાં છે ને આપણે સાયન્ટિફિક પુરાવા આવી છે. અને જે પ્રમાણે આપણે કીધું ને કે ભાઈ બુદ્ધિ ઓછી છે, બરાબર છે, પણ જેમ આપણે આધ્યાયમાં જોયું ને કે બધા અલગ અલગ પ્રાણીઓની છે ને એક પર્ટિક્યુલરલી ઇન્દ્રિયો છે ને પાવરફુલ હોય, અને એ ઇન્દ્રિયો માની લો વીક બી હોય તો પણ એ છે ને આસ્તે આસ્તે સ્ટ્રોંગ બી થઈ શકે. જેમ કે આના સંદર્ભમાં હું તમને એક આપણે સાયન્ટિફિક કહેલું જે છે જેને આપણે પાવલો ઇફેક્ટ કહેવાય છે તમારે, કે પાવલો ઇફેક્ટ શું છે? આપણે કે એક સાયન્ટિસ્ટ હતો પેવલો કરીને, એની સરનેમ પેવલો હતી, PAVLOV કરીને. હવે એ શું છે, એણે આજે આખી ડાયજેસ્ટિવ સિસ્ટમ ને બધા ઉપર રિસર્ચ કરેલું. તો એમણે એક કૂતરાને છે ને એ હંમેશા એક ટાઈમમાં રોટલો આપતા તમારે, અથવા તો કંઈક ખાવાનું આપતા. હવે એક ટાઈમ ફિક્સ કરેલો હતો, બધું કરેલું હતું. તો એ રોટલો આપીને પછી એના જીભની અંદર છે ને એ ટાઈપની સલાઈવા થાય. ઇવન આપણે પોતે પણ કાંઈ બી ચીજ ખાઈએ ને તો આપણને જોજો પહેલા ઓલરેડી સલાઈવા આપણા થઈ જાય, જો એ ચીજ આપણે પહેલા ટેસ્ટ કરેલી હોય ને તો આપણે એ પ્રમાણે કસ્ટમ થઈ જાય આપણે પોતે. તો એ કૂતરાને એક ટાઈમ કરીને દરરોજ ઘણા દિવસ સુધી કરીને ટાઈમ ફિક્સ ઉપર એ રોટલો આપતા.
હવે એ તો સાયન્ટિસ્ટ હતો, એ તો એના માટે એક્સપેરિમેન્ટ હતો. હવે એને એક્સપેરિમેન્ટ દ્વારા એને શું પુરવાર કરવું હતું એને, કે ભાઈ આપણે જેને એક ટાઈમ ઉપર ફિક્સ ઉપર જે આપણે આ ખાવાનું આપીએ છીએ અને એ દ્વારા એક સલાઈવા આપણા મોઢાની અંદરમાં જે પ્રગટ થાય છે, તો એક દિવસ પોતે એક્સપેરિમેન્ટ તરીકે શું કરે છે કે ભાઈ એ ટાઈમમાં એ દિવસે એ રોટલી નથી આપતા એ કૂતરાને. ત્યારે પછી જોવે છે કૂતરાનું મોઢું ટેસ્ટ કરીને જોવે છે કે ભાઈ પહેલા જે સલાઈવા હું રોટલી આપતો તો એ જે પ્રગટ થતી તેના મોઢામાં, એ સલાઈવા રોટલી નથી આપી તો એ પ્રગટ થઈ છે કે નહીં? તો ડેફિનેટલી એ સલાઈવા એ જ કૂતરાના એ ટાઈમમાં રોટલી નહોતી આપી તો પણ એ મોઢામાં આવી ગઈ હતી. તો આ એક સાયન્ટિફિક પુરવાર રીઝન બી છે કે ભલે પ્રાણીઓમાં આપણે બુદ્ધિ ઓછી હોય, બધું ઓછું હોય, પણ એ લોકોની જે શક્તિઓ હોય છે, ઇવન આપણે મનુષ્યમાં પણ એ શક્તિઓ ઓટોમેટિકલી આસ્તે આસ્તે ડેવલપ થાય છે. જેમ કે આપણે સર્કસમાં પણ શું છે, હજી એક તમને બીજો દાખલો આપો. આપણે ઓલું ડોલ્ફિન શો હોય છે, ખબર છે તમારે? બધા અલગ અલગ કન્ટ્રીમાં મેં જોયેલો ફોરેનમાં. હા, તો ડોલ્ફિન શો ની પાછળની તમે જે આખી સ્ટોરી જે છે ને, કેવી રીતે જે ટ્રેનર લોકો એને ટ્રેન કરે છે તમે જાણ્યા હશો કે પેલા એ માની લ્યો 10 ફૂટ ઊંડી જાય ડોલ્ફિન, પછી 20 ફૂટ ઊંડી જાય, પછી 50 ફૂટ ઊંડી જાય, પછી પાછી પોતે ઉપર આવે અને આપણી સામે બધો ડોલ્ફિન શો કરે. ત્યારે હંમેશા જયારે પાછી આવતી હોય છે ત્યારે બીજા છેડે એ જેનો ટ્રેનર હોય એ ઉભો હોય અને શું કરે, જેવી ડોલ્ફિન ઉપર આવે એના મોઢીમાં એના પેલા માછલીઓ આપે. એટલે કે શું, એ ડોલ્ફિન શું છે, એને ખબર પડી જાય છે કે હું પાછી નીચે જઈશ અને પાછી ઉપર આવીશ, મને ખાવા માટે આટલી માછલી મળવાની છે. તો એને આખી તમે જો વિડીયો ને બધું તમે જોશો તો એ પ્રમાણે લોકો એને ટ્રેન કરેલું હોય છે. આવા બીજા 2-3 દાખલા હજી બીજા છે તમારે. તો આના સંદર્ભમાં જ આપણે કહી શકીએ જે કીડીઓ જે તમે કીધું એક્ઝામ્પલ આપીને કે ભાઈ કેમ ઉભરાઈ જાય છે, સમય મોડું થાય, એ લોકોની સેક્શન બધું આપણે કહીએ ને કામ કરતું હોય છે અને એટલા માટે એ લોકો બહાર આવે છે તમારે. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ ગુરુજી. એક પ્રશ્ન બીજો એ થાય છે કે આપે જે કહ્યું કે જીવન સંસારમાં રહીને અલગ અલગ પ્રાણીઓની ઇન્દ્રિયો અલગ અલગ પાવરફુલ હોય છે. જેમ કે મધુમક્ખી છે, એને સુગંધ બહુ પાવરફુલ હોય છે, એટલે કે ઘ્રાણેન્દ્રિય, નાકની ઇન્દ્રિય. એવી રીતે આપે કહ્યું કે ભાઈ હરણને સાંભળવાનો શોખ હોય છે, એટલે ઢોલ નગારા વાગે તો એનાથી આકર્ષાઈ જાય. બરોબર છે. મનુષ્યની અંદર ઘણી બધી ઇન્દ્રિય પાવરફુલ છે, એટલે ઘણી બધી વસ્તુમાં આકર્ષાઈ જાય છે. બરોબર છે. હવે પ્રશ્ન એ થાય છે કે સાંસારિક જીવનમાં રહીને ભવસાગર પાર કરવો એ અતિ ઉત્તમ છે એમ શાસ્ત્રોમાં કહેવાયું છે. પણ ઘણા લોકો એવા છે કે સંસારમાં રહીને લગ્ન જીવન નહીં ભોગવીને ખૂબ આગળ વધેલા છે. ઋષિમુનિથી માંડીને અત્યાર સુધીના દાખલા જોઈએ તો અબ્દુલ કલામ છે કે નરેન્દ્ર મોદી છે કે સો મેની અધર પીપલ, ઘણા ઋષિ મુનિઓ એવા લેવલે પહોંચેલા કે જેમને સંસારમાં લગ્ન કરેલા નથી પણ ખૂબ ઉચ્ચ સ્તરે પહોંચેલા છે. તો એ લોકોએ માઇન્ડથી નક્કી કરેલું કે લગ્ન નથી કરવા. બરોબર, એટલે ડિસાઇડેડ ફેક્ટર હતું. ચોઇસ વોઝ ડિસાઇડેડ બાય ધેમ. બરાબર. તો એ લોકો અતિ ઉત્તમ આ સંસાર સાગરમાં કહેવાય કે કેમ? સંસાર સાગર પાર કરવા માટે આ બધી વસ્તુને એને કાપી નાખી. ભલે લૌકિક વસ્તુ છે બાકીની બધી, પણ એને પોતે ડિસાઇડ કરીને કાપી નાખી છે વસ્તુ. મારે લગ્ન નથી કરવા અને સફળ થયા છે. જો એને લગ્ન કર્યા હોત તો કદાચ આટલા સફળ ન પણ થયા હોત. તો સંસાર સાગરમાં રહીને, સંસાર સાગર પાર કરીને, વ્યવસ્થિત જીવન જીવીને, ઇન્દ્રિય ઉપર અંકુશ મેળવીને યોગી બનવું કે આવી રીતે યોગી બનવું, એ તો આપણી ચોઈસ છે ને. એટલે તમારો પ્રશ્ન એ છે કે કેવી રીતે યોગી બનવું. તો કહ્યું ને કે આવા માણસો યોગી કહેવાય છે કે જે બધી ઇન્દ્રિયોમાં ખેંચાઈ ન જાય અને સ્થિર રહી શકે, એ માણસ યોગી કહેવાય. બરાબર છે. તો ડેફિનેટલી ચોઈસ તો આપણા ઉપર જ છે. આજે જેમ કે તમે જે બધા દાખલા ને